બરોબર. ઓકે, હજી કોઈ આગળ? બીજો, ત્રીજો, ચોથો? બીજા મંત્રમાં 100 વર્ષ સુધી પણ ભગવાનની ભક્તિ કરતા રહીએ તે એવા કર્મના બંધનકારક નીવડતા નથી અને મનુષ્ય માટે આ માર્ગ સિવાય કોઈ અન્ય વિકલ્પ નથી એમ. બરોબર, સરસ. હજી આગળ? ત્રીજા મંત્રમાં આત્માને જે હણે છે એટલે કે કોઈ જો આપણી આધ્યાત્મિક માર્ગમાં રોડા ઉત્પન્ન કરે છે તો તે ચોક્કસ ઘોર અંધકાર અથવા તો અજ્ઞાનથી છવાયેલા શ્રદ્ધાહીન ગ્રહોમાં પ્રવેશે છે. બરોબર. ઓકે, ચાલો પેલા આપણે હવે સરસ. અને ચોથો હજી એક બાકી છે, ચોથો બી કોઈ કહી દો. પરમેશ્વર તેમના ધામમાં પણ છે અને નજીક પણ છે. પરમેશ્વર વધારે વેગવાળા છે, દોડવામાં બધાને પાછળ મૂકી દે એવા છે અને તેઓ એક જગ્યાએ રહેવા છતાં વાયુ અને વર્ષા પૂરી પાડનાર દેવોને પણ નિયંત્રણમાં રાખે છે. ખૂબ સરસ, બરોબર એકદમ. ચાલો, ઓકે. દીપ્તિ માતાજી, આપણે પ્રાર્થનાને લઈ લેશું પેલા મંગલાચરણની સાથે. હરે કૃષ્ણ દીપ્તિ માતાજી. જી પ્રભુજી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મંગલાચરણ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાનમ ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથન્વિતમ તમ સજીવમ સાત્વિકમ પરિસહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતા ચ નમો પદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતી ભક્તિવેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદની જય. સર્વને જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ધન્યવાદ માતાજી. શ્રીલ પ્રભુપાદ પ્રણામ. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો ડેફિનેટલી આપણે બધા જે પ્રમાણે કીધું એ પ્રમાણે આપણે 1, 2, 3, 4 ઈશ્વરોપનિષદના કવર કરેલા છે
અને જેમ અત્યારે આપણે ખંભોજિયા પ્રભુજી આપણી સાથે પ્રથમવાર જોડાયેલા છે, તો એકવાર સંક્ષિપ્તમાં રિકેપ કરી લઈએ કે આપણે આ લેવલ 2 જે બધા લેવલ 1 કમ્પ્લીટ કરેલું છે, આપણે આ લેવલ 2 માં જોડાયેલા છે. લેવલ 2 આપણે 20 ક્લાસ હશે. 20 ક્લાસમાં આપણે ઈશોપનિષદ, ઉપદેશનામૃત અને ભક્તિ રસામૃત સિંધુ એ 3 ચોપડી કવર કરશું અને એની ઉપરાંત આપણે ચોથી ચોપડી ભગવદ ગીતા બી આપણે કવર કરશું. અને આ 20 ક્લાસમાં આપણે અલગ અલગ આ રીતે આપણે 4 પુસ્તક કવર કરશું. આમાં નોર્મલી આપણે પાર્ટિસિપેન્ટે પોતપોતાનો એક ટોપિક ચૂઝ કરી લેવાનો હોય છે. તો જે પ્રમાણે ખંભોજિયા પ્રભુજીને બી વિનંતી છે કે આપી પોતાનો એક ટોપિક ચૂઝ કરી લેજો. ટોપિકનું લિસ્ટ છે સોહિની માતાજી ઓલરેડી ગ્રુપમાં એમાં શેર કરેલું છે, અને જો આપની પાસે ન હોય તો સોહિની માતાજી પાસેથી મળી જશે આપણને. અને એ ગ્રુપનો ટોપિક ચૂઝ કરીને આપણે પોતાનું એક પ્રેઝન્ટેશન બનાવવાનું રહેશે. લગભગ 10 થી 20 સ્લાઇડનું એક પ્રેઝન્ટેશન રહેશે એ ટોપિક ઉપર, જેમાં આપણે બધા શ્લોક જેમાં ટોપિકમાં વર્ણવેલા હોય એ ટોપિકને રિલેટેડ શ્લોકમાં આપણે કવર કરી લેવાના છે અને આપણે પ્રેઝન્ટેશન આપવાનું છે. તો અત્યાર સુધીમાં આપણી પાસે લગભગ મારા ખ્યાલથી રશ્મિ માતાજી, મારા લિસ્ટ પ્રમાણે જોઈને કહું છું, રશ્મિ માતાજી, લીના માતાજી, દીપ્તિ માતાજી, હર્ષા માતાજી, પછી આપણે દર્શના માતાજી અને જયશ્રી સોની માતાજી, આ બધા પોતાનું પ્રેઝન્ટેશન આપી દીધેલું છે. તો આજે કીર્તિ પ્રભુજીનું પ્રેઝન્ટેશન હતું, પણ આપણી સામે એમને કંઈક ટેકનિકલ ફોલ્ટનો પ્રોબ્લેમ છે, એટલે મેસેજ આવેલો તો કે આપણી સાથે જોડાઈ શકવાના નથી. તો આજે આપણે જે અત્યાર સુધીમાં જે 8 મંત્ર આપણે કવર કર્યા છે, 1 થી 4 આપણે કવર કરી લીધા હતા ગઈકાલના ક્લાસમાં, કારણ કે પાછળથી બી ઘણા બધા પાર્ટિસિપન્ટ જોડાણા હતા, તો એ લોકોનું પણ મિસ આઉટ ન થાય એટલા માટે. અને આપ અત્યારે જોડાયેલા છે તો આપ માટે બી અત્યારે સંક્ષિપ્તમાં આપણે કવર કરી લઈશું. અને આ ક્લાસમાં નોર્મલી બધાને વિનંતી હોય છે કે ભાઈ પોતાનો વિડીયો ઓન રાખે અને ડેફિનેટલી કાગળ, પેન, પેન્સિલ અને જે પુસ્તિકા આપણે કવર કરવાની હોય એ પુસ્તિકા બી સાથે રાખે, તો બધાને એ પ્રમાણે વિનંતી રહેશે અને એ પ્રમાણે સમજવામાં વધારે સહેલાઈથી રહેશે. તો સૌ પ્રથમ આપણે 4 મંત્ર જે છે અને શોર્ટમાં ખાલી આપણે મંત્રનું જ આપણે જોઈ લઈએ કે કયા મંત્ર હતા. ચેટ બોક્સમાં ઓકે, સો પ્રેઝન્ટેશન ગ્રુપમાં મૂકી શકાશે. શોભનાબેન માતાજીનો પ્રશ્ન છે, એટલે કોનું પ્રેઝન્ટેશન માતાજી આપ પૂછો છો? જે લોકોના થઈ ગયા છે ને પૂરા એ લોકોને, એટલે જોઈએ તો મને થોડોક આઈડિયા આવે ને કઈ રીતે બનાવવું એ. અચ્છા માતાજી, ઓકે. તો એના માટે તો આપણે ક્લાસનું રેકોર્ડિંગ તો લીધેલું જ છે, તો તમે ક્લાસનું રેકોર્ડિંગ બી જોઈ શકો છો. અત્યારે જેમ કે આ ક્લાસનું રેકોર્ડિંગ લાઈવ છે અને ગ્રુપમાં આની લિંક બી શેર કરેલી છે. તો અગાઉના રેકોર્ડિંગ બધા મુકાશે ગ્રુપમાં કે? અગાઉના રેકોર્ડિંગ બી હા ડેફિનેટલી ગ્રુપમાં છે. કોનો આવે છે બેકગ્રાઉન્ડમાં અવાજ? દીપ્તિ માતાજીનો અવાજ. દીપ્તિ માતાજીનો. ઓકે, મૂર્તિ કરી દીધા છે દીપ્તિ માતાજીને. ઓકે, તો અગાઉના એક રેકોર્ડિંગ સોહિની માતાજી આપ રિટ્રીવ કરી શકો છો અગાઉના રેકોર્ડિંગ બધા? હરે કૃષ્ણ પ્રભુ, હું જોઈ લઈશ પ્રભુજી, કદાચ મારી પાસે હશે તો હું મોકલી દઉં. પછી હા, ગ્રુપમાં બધા મૂકી મોકલી દઈશ. દેજો ને, એટલે હું પ્રેઝન્ટેશન જોઈ લઉં તો મને આઈડિયા આવે બનાવવાનું. ઓકે માતાજી, આજે હું જોઈ લઉં પછી મૂકી દઈશ ગ્રુપમાં. હા હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુ, એમાં જે પ્રેઝન્ટેશનમાં જે કોલમમાં આપ્યું છે આ, એટલે કે સપોઝ પહેલા અધ્યાયનો 17, તો એ 17મો શ્લોક લેવાનો છે કે પછી આપણે પણ કોઈ બીજા શ્લોક લેવા હોય તો લઈ શકાય પ્રભુજી? આપને જો લાગતા હોય કે બીજા શ્લોક વધારે રિલેવન્ટ છે આપણા પ્રેઝન્ટેશન માટે, તો એ શ્લોક બી આપી લઈ શકો છો એમાં. હા, એટલે હું પ્રભુ વિચારું છું કે આત્મા અને તેનું સ્થળાંતર છે, એટલે એ વિષયના જે ટોપિક પર પ્રેઝન્ટેશન લેવાનું વિચારું છું. તો હું વિચારું છું એમાં ઘણા બધા શ્લોક જેમ કે આપણે જે બીજા અધ્યાયમાં છે એમાં ઘણું આત્મા વિશે જણાવ્યું છે, તો એમાં એ કોઈ એ શ્લોકનો ઉલ્લેખ નથી પ્રભુ, તો એ એડ કરું તો વાંધો નહીં પ્રભુ? ના, વાંધો નહીં. અને 10 થી 20 સ્લાઇડની વચ્ચે હોવું જોઈએ, બરાબર ને? હા, આઈડિયલ સિચ્યુએશન એ છે કે જેથી કરીને આપ 20 થી 25 મિનિટમાં એક સ્લાઇડ ઉપર 1 મિનિટ બી આપો તો 20 થી 25 મિનિટમાં કવર થઈ જાય અને છેલ્લી 5 મિનિટમાં પ્રશ્નોત્તરી લઈ શકો. અને માની લો પ્રશ્નોત્તરીનો બી સમય આપણે પોતાનામાં લઈ લેવો હોય તો 30 મિનિટ સુધી આપ પોતાનું પ્રેઝન્ટેશન આપી શકો છો એ પ્રમાણે. જી રશ્મિ માતાજી, આપનો હેન્ડ રેઇઝ છે, પૂછી શકો છો. હા, આત્માનું સ્થળાંતર ટોપિક થઈ ગયો છે, મેં જ લીધો હતો. કઈ વાંધો નહીં રશ્મિ માતાજી, આપણે જે નવા પાર્ટિસિપન્ટ આપ્યા છે એની થોડુંક ફ્રીડમ આપેલી છે, લેવાઈ ગયેલો તો જસ્ટ આપણે વાત આગળ કીધી છે ને કે એમાંથી ચૂઝ કરવાનું છે, વધ્યા હોય એમ. બરાબર છે. હા હા, ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. હા, ધન્યવાદ માતાજી ધ્યાન દોરવા બદલ. ઓકે, ચાલો તો હવે આપણે શરૂ કરીએ.
આજે આપણે શોર્ટમાં જોઈ લઈશું ઈશો મંત્ર 1 to 4 અને 5 to 8 નું બી થોડું ઘણું આપણે ડિસ્કસ કરી લઈશું. તો જસ્ટ એક ખાલી મંત્ર આપની સામે આપણે લઈએ છીએ. તો પહેલા મંત્રમાં એ પ્રમાણે છે કે બ્રહ્માંડમાં રહેલી સજીવ તેમજ નિર્જીવ દરેક વસ્તુ પરમેશ્વરની માલિકીની છે અને તેમના નિયંત્રણમાં રહેલી છે. એટલે બધું જ ભગવાન દ્વારા જ છે. આપણે ગમે તે ચીજો સજીવ લઈએ કે નિર્જીવ લઈએ, તેથી મનુષ્ય પોતાના માટે જરૂરી ફક્ત તે જ વસ્તુ લેવી જોઈએ અને તેના ભાગ તરીકે જુદી ફાળવવામાં આવેલી હોય, અને બીજી વસ્તુઓ તે કોની માલિકીની છે તે સારી રીતે જાણીને લેવી જોઈએ નહીં. એટલે આખી ચીજ સમજવા માટે આપણે એક નાનકડો ખાલી દાખલો લઈએ કે માની લો કોઈક આપણે કોઈકના ઘરે ગયા હોય મહેમાન તરીકે, તો આપણે શું બધી ચીજ આપણે પોતાની સમજી લઈએ છીએ? ડેફિનેટલી નોટ. જ્યારે આપણને આગ્રહ કરે અને જ્યારે આપણને બેસવાનું કહે ત્યારે બેસીએ, જ્યારે ભોજન કરવાનું કહે ત્યારે આપણે ભોજન કરીએ. આપણે કોઈ ચીજ ઉપર પોતાનો આપણે અધિકાર જમાવતા નથી. તો એવી જ રીતે જ્યારે આપણા ભૌતિક દુનિયામાં બધા આવેલા છીએ, આ બધી વસ્તુઓ જે છે ઓલરેડી આપણને મળેલી છે અહીંયા. અને કોની માલિકીની છે? તો કે ભગવાનની માલિકીની છે. અને આપણા ભાગમાં જે રૂપે આવેલું હોય એને જ આપણે ભોગવવું જોઈએ. અને આવી જ રીતે જાણીને આપણે 100 વર્ષની બી આપણે આયુને આપણે ઈચ્છિત કરી શકીએ છીએ. એટલે કે એ જ રીતે પછી આપણે બીજા મંત્રમાં આપણે જણાવેલું છે. હું જરા ગો થ્રુ કરું છું ઇમિડિયેટલી. એટલે કે બીજા મંત્રમાં છે કે આ જ રીતે સતત કાર્ય કરતા રહી મનુષ્ય 100 વર્ષ સુધી જીવવાની ઈચ્છા રાખવી જોઈએ, કારણ કે આ પ્રકારનું કાર્ય તેને કર્મના બંધનમાં બાંધનારું નીવડશે નહીં. મનુષ્ય માટે આ માર્ગ સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. એટલે કે જ્યારે આવી રીતે આપણે સમજીને આપણું જીવનકાળ જીવીએ અને એવી રીતે કાર્ય કરતા રહીએ, એટલે કે નિષ્કામ કર્મ કરતા રહીએ અને બધું ભગવાનની માલિકીનું છે, બધું એમનું જ છે, બધું એમને સમર્પિત કરવાનું છે, અને બધાના ભોગતા બી આપણે એમને જ માનીને આપણે બધા કાર્યો કરીએ અને કર્મફળની બી ઈચ્છાનો ત્યાગ કરીએ, તો એ આપણા નિષ્કામ કર્મ કહેવાય. અને જ્યારે આવી રીતે આપણે કર્મ કરીએ તો પછી જે આપણા નિષ્કામ કર્મ આપણને આ દુનિયામાં બાંધે નહીં, એટલે કે આપણને મુક્તિ દેવડાવાળા કર્મ ગણાય. અને એવી રીતે જ્યારે આપણે કર્મ કરવાની પ્રક્રિયા આપણે કરીને આપણે જીવીએ, તો એ રીતે આપણે 100 વર્ષનું બી આયુષ્ય સરસ રીતે શાંતિ રીતે આપણે કાઢી શકીએ. નહીં તો શું, બાકી જે બધા કર્મો કરીએ આપણને એના કર્મોથી બંધાઈ જઈએ છીએ અને એના પ્રમાણે આપણે ગતિ ભોગવવી પડે છે. પછી પ્રમાણે ઈશો મંત્ર 3 માં આપણને કહે છે કે જે લોકો આવી રીતે ન માને એની કેવી દશા થાય છે. એટલે કે જે માની લે આત્મા હણનાર તરીકે ગણાવે છે કે આત્મા હણનારનો મતલબ શું કે ભાઈ આત્મા તો જાણી ગયા છે કે ભાઈ ક્યારેય હણાતી નથી. એટલે આત્મા હણનારનો મતલબ એટલા માટે એવી રીતે કે ભાઈ જે આ ફિલોસોફીને એટલે કે જે આ તત્વ જ્ઞાન છે, જે આધ્યાત્મિક જ્ઞાન જે છે, શું જ્ઞાન? તો કે સૌ પ્રથમ આપણે અહીંયા ભૌતિક દુનિયામાં આવેલા છે, કંઈક ને કંઈક એવા કર્મ આપણે કરેલા હશે એટલે આપણને મનુષ્ય જન્મ મળ્યો છે. એ આપણે કહી શકીએ કે તલવારની જેમ બંને બાજુ ધાર હોય એવી રીતે કંઈક સારા કર્મ કર્યા હશે એટલે મનુષ્ય જીવન મેળવો કે જેમાં આપણે ભક્તિ કરીને ભગવાનના ધામમાં પાછા પહોંચી શકીએ. અને ડેફિનેટલી કોઈક એવા કર્મ કર્યા હશે કે જેથી આ મનુષ્ય જીવન મેળવો જેમાં આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની 4 આદિ વ્યાધિ આપણે ભોગવવી પડે. એટલે કે આ રીતે આપણે મનુષ્ય જીવન મળેલો છે અને એવી રીતે હવે આપણે કેવી રીતે એનો સદુપયોગ કરવો અને કેવી રીતે હવે આપણે સદુપયોગ કરીને આધ્યાત્મિક માર્ગમાં આગળ વધીને આપણે ભગવાનના ધામમાં પાછું જવું, અને નહીં કે પાછી ફરીથી પાછું આપણે કૂતરા બિલાડાની જેવું જીવન જીવી. એટલે કે એના માટે વર્ડ વપરાયો છે આત્મા હણનાર. એટલે કે જે આ ચીજ સમજતો નથી કે મનુષ્ય જીવનનો સદુપયોગ કેવી રીતે કરવો અને બીજી રીતે વાપરે છે, એને કહેવાય છે આત્માનો હણનાર. કારણ કે એની આત્માની ગતિ દુર્ગતિ થાય છે, એટલા માટે અહીંયા વર્ડ આવે છે આત્માનો હણનાર. એટલે કે જે માણસ આવી જિંદગી જીવે છે તે ડેફિનેટલી તે કોઈ પણ હોય મૃત્યુ પછી ચોક્કસ ઘોર અંધકાર અને અજ્ઞાનથી છવાયેલા શ્રદ્ધાવિન ગ્રહોમાં પ્રવેશ કરે છે. એટલે કે ફરીથી ને ફરીથી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં એ ફસાયા રાખે છે. જે રીતે આ જ્ઞાન મેળવીને પોતાના કર્મ નથી કરતો અને એવી રીતે પોતે પોતાનું જીવન નથી કાઢતો અને સકામ કર્મો દ્વારા બંધાઈ જાય છે. અને બંધાવાના પ્રભાવ હેઠળ જન્મ મૃત્યુ જરા વ્યાધિની 4 આપણે પ્રક્રિયામાં ફરીથી એને હોઈ શકે ઘણીવાર મનુષ્ય જન્મ બી ન મળે અને ઘણીવાર નીચલા યોનિમાં બી જન્મ મળી શકે. એટલા માટે ઘોર અંધકાર અજ્ઞાનથી છવાયેલા શ્રદ્ધાવિન ગ્રહોમાં પ્રવેશ કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઈશો ઉપનિષદમાં 3જા મંત્ર દ્વારા આપણને જણાવેલું છે. એટલે આ પહેલા, બીજા અને 3જા મંત્ર શું છે આપણા માટે હતા કે ભાઈ આપણે આ ભૌતિક દુનિયામાં આવી ગયા પછી આપણે કેવી રીતે જીવન જીવવું જોઈએ, આપણા જીવનનું લક્ષ્ય શું છે આપણે જાણવું જોઈએ. એ લક્ષ્યને જાણીને આપણે કેવી રીતે આપણે આધ્યાત્મિક જર્નીમાં આગળ વધીને એ લક્ષ્યને
આગળ આપણે પ્રાપ્ત કરવા માટે પ્રયાસો કરવા જોઈએ. કારણ કે ઘણી વાર હોઈ શકે આપણને એક જન્મમાં પ્રયાસ આપણા સફળ ન થાય, પણ ડેફિનેટલી આપણી ભક્તિનું બીજ જો એકવાર આપણામાં નિરોપાઈ થયું હોય તો એનો કદી નાશ થતો નથી. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતામાં સરસ રીતે સમજાવેલું છે. હોઈ શકે જન્મો જન્માંતર પછી બી આપણને મુક્તિની અવસ્થા મળી શકે, મોક્ષ મળી શકે અને આપણે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં, કૃષ્ણ લોકમાં અથવા વૈકુંઠ લોકમાં સ્થાન પામી શકીએ અને એમની સાથે આપણે આવાસ કરી શકીએ. એટલે કે આ રીતે આપણા જીવનનું લક્ષ્ય આપણને પહેલા 3 મંત્રમાં આપણને એ સમજાવે છે કે ઈ કરીને આપણા સિવાય માટે બીજો કોઈ છૂટકો નથી. ફક્ત એક જ માર્ગ છે કે ફરીથી આપણા બેક ટુ ગોડ હેડ, એટલે ભગવાન પાસે આપણા ધામમાં જવું, એમની પાસે જવું, એ જ આપણા જીવનનું એકમાત્ર લક્ષ્ય છે. હવે પછી ચોથા મંત્રથી લઈને જે આપણે 8 મંત્ર સુધી આજે કવર કરશું, હવે એમાં ભગવાન શ્રી કૃષ્ણ વિશે આપણને પૂરેપૂરું જ્ઞાન આપણને મળે છે. એમાં કે એમના શું કેરેક્ટરિસ્ટિક ફીચર્સ છે, એ કેવી રીતે બધી જગ્યાએની પ્રેઝન્સ છે, એ બધી ચીજોનું જ્ઞાન આપેલા 3 મંત્ર આપણા માટે હતા. અને હવે બાકીના જે આજે 5 મંત્ર આપણે કવર કરશું એમાં ભગવાન શ્રી કૃષ્ણનું આપણને જ્ઞાન મળશે. તો એવી જ રીતે આપણે સંક્ષિપ્તમાં પહેલા ચોથો મંત્ર બી જોઈ લઈએ. તો ચોથા મંત્રમાં એ પ્રમાણે છે કે પરમેશ્વર, સૌથી પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં રહે છે, એટલે કે એમના ધામમાં કઈ જગ્યાએ અવસ્થિત છે એ આપણને વર્ણવવામાં આવે છે. અને એ આપણી સામે કેવી રીતે ઉપસ્થિત થઈ શકે છે એ પણ આપણને સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઉપનિષદ મંત્ર 4 દ્વારા આપણે સમજી શકીએ છીએ. એટલે કે પરમેશ્વર તેમના ધામમાં રહેલા હોવા છતાં તેઓ મનથી પણ વધારે વેગવાળા છે અને દોડવામાં બીજા બધાને પાછળ રાખી દે છે. અત્યંત શક્તિશાળી દેવતાઓ પણ તેમની સમક્ષ જોઈ શકતા નથી. તેઓ એક જગ્યાએ રહેલા હોવા છતાં પણ વાયુ તથા વર્ષા પૂરી પાડનારા દેવોને નિયંત્રણમાં રાખે છે. શ્રેષ્ઠતામાં તેઓ સૌની આગળ રહેલા છે. એટલે કે આ મંત્ર દ્વારા સૌ પહેલા આપણે જાણી શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એમના પોતાના ધામમાં સ્થિત છે. અને ધામમાં સ્થિત રહેવા હોવા છતાં એવું નથી કે જ્યારે એમના ભક્તોનો બોલાવો આવે ત્યારે એમની પાસે નથી જતા. ભક્તોનો જ્યારે બોલાવો આવે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તરત ને તરત એકદમ ઇન્સ્ટન્ટ એની સામે પ્રગટ થાય છે. જો એ પ્રમાણેની એની ભક્તિ હોય તો, એવો એની આસ્થા હોય, એવો એનો પ્રભાવ હોય, એવી એની શ્રદ્ધા હોય અને એવી અનન્ય ભક્તિથી આપણને લાગણીપૂર્વક અને પ્રેમપૂર્વક જ્યારે ભગવાનને યાદ કરે તો ભગવાન શ્રી કૃષ્ણ એટલા દૂર હોવા છતાં બી તરત ને તરત એના ભક્ત સમક્ષ હાજર થઈ જાય છે. જેમ આપણે દ્રૌપદી ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવીને એમનું રક્ષણ કરે છે. એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા અધ્યાયમાં બી બતાવેલું છે કે મારા અવતરિત અને પ્રગટ થવાનું કારણ બી એ છે કે હું ભક્તોના રક્ષણ માટે આવું છું. અને જ્યારે આવે છે ત્યારે સાથે સાથે દુષ્ટોનો વિનાશ બી કરે છે અને ધર્મની પુનઃસ્થાપના બી કરે છે. એટલે કે આપણા માટે હંમેશા હાજર રહેલા છે ભગવાન, જો આપણી ભક્તિ એવી હોય તો. અને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ પછી પ્રમાણે આગળ એમ બી કહે છે કે ઇવન દેવી દેવતાઓને પણ એમાં સ્થાન મળવું, પણ આપણે કહીએ ને કે ભાઈ જે ઘણી જગ્યાએ આપણે ન લખેલું હોય 12માં રાઇટ ઓફ એડમિશન રિઝર્વ, એટલે કે દેવી દેવતાઓને પણ ઈ ધામમાં પહોંચવા માટે ઘણા પ્રયત્નો કરવા પડે છે, અથવા તો એમની મંજૂરી લેવી પડે છે, એમની પરવાનગી લેવી પડે છે, ત્યારે જઈને ત્યાં પહોંચી શકે છે. અને એવી રીતે કહે છે કે તેઓ એક જગ્યાએ રહેલા હોવા છતાં બી બાકી બધા દેવી દેવતાઓ અને આખી સૃષ્ટિનું અને આખા સર્જનના જે પોતે સર્જન કરતા છે, બધાના પાલન કરતા છે, ધારણ કરતા છે, પોષણ કરતા છે અને સાથે સાથે બધાને પોતાના નિયંત્રણમાં બી રાખે છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં સરસ રીતે સમજાવેલું હતું કે એક માળાના એક્ઝામ્પલ દ્વારા જે બધું કેવી રીતે હું ધારણ કરું છું અને કેવી રીતે બધું મારા નિયંત્રણની અંડરમાં છે એ રીતે સમજાવ્યું. તો આ રીતે અહીંયાથી આપણે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને અગત્યના જે કેરેક્ટરિસ્ટિક ફીચર્સ ને બધું જે છે એ આપણને હવે જાણવા મળશે મંત્ર નંબર 4 થી લઈને 8 સુધીમાં. આપણે તો અહીંયા સુધી આપણે મંત્ર 1 થી 4 આપણે સંક્ષિપ્તમાં કવર કર્યા. પર્ટિક્યુલરલી આપણી સાથે જે નવા પ્રભુજી જે એડ થયેલા છે, પ્રભુજી આપનું નામ કહેશો જરા? આપની સરનેમ જ હતી એમાં સામે, એટલે કંબોજિયા પ્રભુજી. હા જી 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 પ્રભુજી, અક્ષય કંબોજિયા. અક્ષય, હા અક્ષય બોલવું જરા ઈઝી રહેશે. ઇફ યુ ડોન્ટ માઇન્ડ હું આપને અક્ષય પ્રભુજી કરીને બોલાવું તો વાંધો નથી ને? ના કોઈ વાંધો નહીં પ્રભુજી. ધન્યવાદ અક્ષય પ્રભુજી. તો અક્ષય પ્રભુજી આ 4 મંત્ર આપની માટે સંક્ષિપ્તમાં લેવામાં આવેલા હતા. તો આના સંદર્ભમાં જો કોઈ પર્ટિક્યુલર પ્રશ્ન હોય તો આપ અત્યારે પૂછી શકો છો કે જેથી આપનું. હા પ્રભુજી, એક્સપ્લેન કર્યું છે તો ખ્યાલ આવી ગયો મને. ધન્યવાદ પ્રભુજી. તો હવે ડેફિનેટલી આપ બધાની સાથે જ આવી ગયા છો, આપનું કઈ મિસ આઉટ નથી થયેલું. જે ભક્તોનું 5 થી 8 મંત્ર ડિટેલમાં મિસ આઉટ થઈ ગયું હતું એના માટે આપણે ફરીથી આ રિકેપ ક્લાસ લઈએ છીએ, તો એ પણ કવર કરી લેશું. તો હવે આપણે મંત્ર 5 થી શરૂ કરીએ.
તો પેલો 5મો મંત્ર છે, એટલે કે આજનો એ પ્રમાણે પહેલો રિકેપ ક્લાસનો, કે પરમેશ્વર ચાલે છે અને નથી પણ ચાલતા. તેઓ દૂર છે અને છતાં ખૂબ નજીક પણ છે. તેઓ દરેક વસ્તુની અંદર છે અને તેમ છતાં બધી વસ્તુની બહાર પણ છે. એટલે કે આપણને આમાં એપરન્ટલી લાગે છે, એટલે કે દેખીતી રીતે આપણને 3 વિરોધાભાસી સ્ટેટમેન્ટ આપણને અહીંયા સમજાય છે. હવે આ વિરોધાભાસી છે કે નહીં એ પણ આપણે સમજશું, અને જેમાં ભક્ત હોય છે એના માટે આ વિરોધાભાસ જેવું ભગવાન શ્રી કૃષ્ણ વિશે કશું હોતું નથી, એ પણ આપણે આમાં સરસ રીતે સમજશું. તો સૌ પ્રથમ આપણને જે 3 વિરોધાભાસી જે સ્ટેટમેન્ટ લાગે છે એ આપણે પહેલા એને સમજી લઈએ. એટલે ક્યાં છે? સૌથી પહેલું તો કે ભાઈ ચાલે છે અને ચાલતા નથી, દૂર છે અને નજીક છે, અંદર છે અને બહાર છે. તો હવે આ બધી 3 ચીજોને આપણે છે ને એક એક દ્રષ્ટાંત દ્વારા સમજશું. કે સૌ પ્રથમ તો આપણે ચાલે છે અને ચાલતા નથી, તો એ આપણને કેવી રીતે એમ લાગે છે? તો જેમ કે માની લો આપણે આકાશ નીચે ઉભા હોઈએ કોઈ બી એક જગ્યાએ. હવે આપણે ચાલીને માની લો થોડેક આગળ જઈએ તો પણ આપણને લાગે કે શું આકાશ મારી સાથે સાથે આવે છે, આકાશ મને ફોલો કરે છે? આ તો રહી ખાલી એક જ જગ્યાએ કે એક જ ગામમાં કે એક જ શહેરની જગ્યા વાત આવે. પણ માની લો હવે આપણે એક શહેરની જગ્યાએ બીજા શહેરમાં જઈએ, ત્યાં બી આપણે જોઈએ છીએ કે ભાઈ આપણી સામે આકાશ તો છે જ, એટલે ત્યાં બી આપણને લાગે શું આકાશ મારી સાથે ચાલે છે, આકાશ મને ફોલો કરે છે શું? અને હજી ઓર આગળ વધીએ, માની લો એક દેશ છોડીને આપણે બીજા દેશમાં જઈએ તો ત્યાં બી આપણે આકાશ નીચે જોઈએ તો આપણને હંમેશા એમ લાગે કે ભાઈ આકાશ શું મારી સાથે ચાલે છે, અથવા તો આકાશ હંમેશા મારી સાથે સાથે ફોલો કરે છે એવી રીતે. તો આ રીતે સમજવા માટે કે શું આપણને એમ લાગે કે ભાઈ આકાશ મારી સાથે સાથે ચાલે છે અથવા મને ફોલો કરે છે, પણ આકાશ આપણને ફોલો નથી કરતું, આકાશ આપણી સાથે સાથે નથી ચાલતું, એ તો એની જગ્યાએ સ્થિત છે, એ તો એની જગ્યાએ વાપત છે. એટલે કે શું એ બધી જગ્યાએ એવી રીતે સર્વત્ર છવાયેલું છે કે આપણે આપણી લિમિટેડ નજરો દ્વારા, આપણી જે કહીએ ને કે સંપૂર્ણ ઇન્દ્રિયો નથી, એટલે કે અપૂર્ણ ઇન્દ્રિયો દ્વારા આપણને એવું મહેસૂસ થાય છે અથવા આપણને એવું દેખાય છે અથવા આપણને એવું સમજાય છે કે આકાશ મારી સાથે ચાલે છે અને મારી પાછળ પાછળ મને ફોલો કરે છે, પણ આકાશ તો જ્યાં છે એમનું ત્યાં જ છે. તો એવી જ રીતે પણ ભગવાન જે છે એ એમના ધામમાં જ્યાં છે ત્યાં જ છે, પણ બધાની સાથે સાથે એ ચાલતા રહે છે. કેવી રીતે ચાલતા રહે છે? તો કે આપણે જાણીએ છીએ કે એ જ રીતે પછી આપણે બીજું બી જોશું કે ભાઈ આપણા દિલની અંદર, એટલે કે આપણા હૃદયની અંદર એમના અંશ તરીકે, એટલે કે પરમાત્માનો અંશ તરીકે, આત્મા તરીકે આપણા હૃદયમાં એમનો વાસ છે. એટલે કે આપણી સાથે સાથે ચાલે છે. આપણે જ્યાં જ્યાં જઈએ છીએ રાધર આપણને ઈ જ આપણને ચલાવે છે અને બધું થાય છે એનાથી જ થકી. કારણ કે જો આપણે આત્મા ન હોય તો આપણા શરીરમાં કોઈ જાતની કોઈ ઉર્જા અને એનર્જી ન હોય, કોઈ પ્રકાશની કાંઈ ન હોય. જે આપણે ભગવદ્ ગીતામાં જાણ્યું હતું કે આ હૃદયમાં આ શરીરમાં રહેલો આત્મા જ પૂરા શરીરને અથવા પૂરા બ્રહ્માંડને પણ પ્રકાશિત કરી શકે છે, એ રીતે આપણે જાણ્યું હતું. એટલે કે જ્યાં જ્યાં આપણે જઈએ છીએ ત્યાં આપણી સાથે સાથે આપણો આત્મા બી આપણી સાથે આવે છે. એટલે કે ડેફિનેટલી આ આપણે જે વિરોધાભાસ જે છે આ રીતે આપણે સમજીએ કે ભગવાન બધી રીતે સર્વત્ર છવાયેલા છે અને આપણી સાથે આપણી અંદર બી છે, એટલે આપણને લાગે છે કે ભાઈ આપણી સાથે ચાલે છે અને ચાલતા નથી એવી રીતે. અને બીજું છે આપણે દૂર અને ખૂબ નજીક. તો ડેફિનેટલી દૂર જે છે કેટલું દૂર છે? તો કે આપણે જાણી ગયા હતા કે ભાઈ 14 લોક છે આપણે, અને 14 લોક આપણે જે મધ્યસ્થ લોક છે, આપણે જે આપણે પૃથ્વી લોક અથવા મૃત્યુ લોક જે છે એ આપણે 7મો લોક છે. એટલે નીચેના આપણે 8મો લોક છે. નીચેના 7 લોક છે આપણે પાતાળ લોક તરીકે બધા જાણીએ છીએ, સુતલ, વિતલ, અતલ, પાતાળ બધા એવી રીતે. અને પછી આપણે આવે છે આપણો 8મો કે એટલે મૃત્યુ લોક, એટલે કે જેમાં આપણા જે પૃથ્વી ઉપર આપણે ત્યારે જીવીએ છીએ આપણે. અને આની ઉપર બીજા હજી આપણે 6 લોક છે જે બધા ઉચ્ચતર લોક છે, જેમાં બ્રહ્મલોક, ઇન્દ્રલોક, ધ્રુવલોક ને બધા આપણે ઉચ્ચતર લોકો આવેલા છે, જેમાં બધી એવી પુણ્ય આત્માઓ અને જે બધી સિદ્ધ આત્માઓ જે છે બધામાં વાસ કરે છે. અને એની ઉપર જે છે એ આપણે ભગવાન શ્રી કૃષ્ણનું ધામ છે, જે કૃષ્ણલોક અથવા વૈકુંઠ લોક તરીકે આપણે કહેવાય છે. અને એ જ આપણા જીવનનું લક્ષ્ય છે પ્રાપ્ત કરવાનું. તો આપણી ઉપરથી જે બધા ઉચ્ચતર લોકો જે છે એ બધા લોક છે ને આપણે જે લાઇટ યર કરીને હોય છે. લાઇટ યર એટલે કે શું? કે લાઇટની જે સ્પીડ હોય છે, એટલે કે 1,86,000 માઇલ્સ પર સેકન્ડ, એક સેકન્ડની અંદર 1,86,000 માઇલ, એને મલ્ટીપ્લાય કરીએ આપણે 60, એટલે કે 1 મિનિટ, એને મલ્ટીપ્લાય કરીએ 60 એટલે 1 કલાક, એને મલ્ટીપ્લાય કરીએ 24 એટલે કે 1 દિવસ, એને મલ્ટીપ્લાય કરીએ એટલે કે 365, એટલે કે કેટલું ડિસ્ટન્સ લાઇટ કવર કરતું હશે એક વર્ષમાં તમે વિચારો. તો આવા 1 વર્ષ લાઇટ યર નહીં
પણ એવા મિલિયન્સ એન્ડ મિલિયન્સ લાઇટ યર્સની ઉપર આપણે બધા ઉચ્ચતર લોકો છે અને એની ઉપર ભગવાન શ્રી કૃષ્ણનું વૈકુંઠ લોક છે. એટલે તમે ખાલી કલ્પના કરી શકો છો, કદાચ આપણી કલ્પનાની બી બહાર હોય કે કેટલું ડિસ્ટન્સ હશે એ આપણે, કારણ કે મિલિયન્સ ઓફ લાઇટ યર્સના અંદાજામાં એ આપણે આવી શકે. એટલે કે ભગવાન આપણા આટલા દૂર છે, પણ આટલા દૂર હોવા છતાં જે ડિસ્ટન્સ આપણા કલ્પનાની બહાર છે તેમ છતાં બી આપણી સાથે નજીક છે. અને એટલા નજીક છે કે આપણે એ રીતે આપણે એને મહેસૂસ બી કરી શકીએ છીએ. તો કે ભાઈ કેવી રીતે? તો કે ભાઈ આપણા હૃદયની અંદર જ બેઠેલા છે. હવે આનાથી વધારે આપણી નજીક કોણ રહેતું હોય? આપણે કોઈ ન રહેતું હોય. તો એવી રીતે આપણે સમજવાનું છે કે આટલા દૂર હોવા છતાં પણ આપણી એકદમ નજીક છે. અને હવે અંદર અને બહાર આ બે ચીજ જો આપણે સમજી લઈએ તો આ ત્રીજી ચીજ સમજવી તો એકદમ ક્લિયર છે. અંદર અને બહાર એટલે કે આપણી અંદર જ પરમાત્માનો વાસ છે આત્મા તરીકે, જેમનો અંશ છે, અને બહાર એટલે કે આપણને જે કાંઈ પણ સૃષ્ટિ જ દેખાય છે, ઇન્ક્લુડિંગ આકાશ, ઇન્ક્લુડિંગ જે 5 મહાભૂત તત્વ, એ બધું ભગવાનનું જ બનાવેલું છે. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં જણાવેલું હતું કે આ બધી મારી પરા અને અપરા શક્તિ દ્વારા મેં એનું સર્જન ને બધું કરેલું છે. તો આ રીતે આપણે ત્રણ જે વિરોધાભાસ હતા એ આપણે સમજી ગયા કે ભાઈ ચાલે છે અને ચાલતા નથી. હવે કોઈને બી આપણે સમજાવવું હોય તો પણ આપણે આવી રીતે સરસ રીતે કહી શકીએ આપણે. અને દૂર છે અથવા નજીક બી છે, અને અંદર છે અને બહાર બી છે આપણે. પછી હવે આપણે જોઈએ કે ભગવત ધામ ભૌતિક શક્તિ આકાશની પરે છે, જે પ્રમાણે આપણે ડિસ્કસ કર્યું. એટલે પરંતુ આટલા દૂર હોવા છતાં તેઓ મનની ગતિથી આપણી સમક્ષ પ્રગટ થાય છે. તેમ છતાં જ્યારે તેઓ આપણી સમક્ષ પ્રગટ થાય છે ત્યારે આપણે તેઓને અવગણીએ છીએ. જે આપણે ભગવદ્ ગીતાના 9મા અધ્યાયમાં 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું મારી શક્તિઓ દ્વારા એમની સમક્ષ પ્રગટ થતો નથી અને હું મારી પોતાની જાતને આવૃત રાખું છું. એટલે કે નશ્વર સામાન્ય માણસ તરીકે માનીને એ લોકો મને જાણતા નથી અને એવી સામે એ લોકોની સામે હું પ્રગટ થતો નથી. જો દેવી દેવતાઓને પણ એમના ધામમાં પહોંચવા માટે પરમિશન અને પરવાનગી જોતી હોય તો પછી જ્યારે અહીંયા અવતરિત થતા હોય તો સામાન્ય માણસો જે આપણે ઘણીવાર એ લોકો એને તુચ્છ અથવા એવી રીતે માનતા હોય, જે ઘણીવાર અપમાનિત બી કરે છે, આપણે ઓલરેડી જાણી ગયા છે. જેમ કે આપણે આમને એક્ઝામ્પલ આપણે જેમને ભગવાન શ્રી કૃષ્ણ એમને મારે છે, કોને મારે છે? આપણે કોણ કહેશે મને? જેમની 100 ભૂલ કરે છે પછી એમને ભગવાન શ્રી કૃષ્ણ એમનો વધ કરે છે. શિશુપાલ. તો શિશુપાલે ભગવાન શ્રી કૃષ્ણના અગણિત અપમાન કરેલા હતા અને ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે પ્રોમિસ આપેલી હતી કે ભાઈ તારા 100 અપરાધ અથવા 100 એવા ભૂલો હશે જેનો માફ કરીશ, પછી હું તારો વધ કરીશ. તો આવા માણસો પણ ત્યારે બધા એવા હતા જ કે જે લોકો એમને અપમાનિત કરતા, એના માટે કટુ વચન બી બોલતા, એમને અવગણતા નહીં, એમની માન પાન ન આપતા ને એવી રીતે. તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવા લોકો સામે હું પ્રગટ થતો નથી અને પોતાની જાતને અવતરિત રાખું છું. અને આ બધું ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે કરે છે? તો કે આ તેમની અકલ્પના અથવા તો ગુણાતીત શક્તિઓ દ્વારા ચલાવવામાં આવતી દૈવી પ્રવૃત્તિઓ છે. તો આ પણ ભગવાન શ્રી કૃષ્ણ એમની શક્તિઓ દ્વારા જ એવી રીતે એ પોતે કરી શકે છે, પોતાને આવૃત રાખી શકે છે. પછી હવે આપણે જોઈએ કે આજે આપણે 3 વિરોધાભાસ જોયા. એટલે આ બધા જે વિરોધાભાસ છે ફક્ત તેની અકલ્પનીય શક્તિને સૂચવવાનું કામ કરે છે. શ્રી કૃષ્ણ બધા વિરોધાભાસથી પર છે. એકચ્યુઅલી છે ને જે ભક્ત હોય ને એના માટે છે ને આ બધા વિરોધાભાસ જેવું કોઈ મહત્વ છે જ નહીં. કારણ કે ભક્ત જાણતા હોય કે ભગવાન શ્રી કૃષ્ણની શક્તિઓ કેટલી છે, એમના કેરેક્ટરિસ્ટિક્સ કેટલા છે, એમની કેટલી ટાઈપની અલગ અલગ શક્તિઓ દ્વારા પોતાને આવૃત રાખી શકે છે, પ્રગટ કરી શકે છે અલગ અલગ રૂપોમાં. તો એ ભક્ત માટે આ બધી છે ને વિરોધાભાસ માટે કોઈ મહત્વ રહેતો નથી, કારણ કે બધી એની શક્તિઓ સમજે છે કે આ બધી ભગવાનની શક્તિઓ છે ને બધી ભગવાનની લીલા જ છે. તો આવી જ રીતે એક દાખલા તરીકે કોઈક એવા મનુષ્ય પૂછેલો હશે શ્રીલા પ્રભુપાદજીને પ્રશ્ન કે આવો તાર્કિક એટલે કે આર્ગ્યુમેન્ટેટિવ અથવા તો ઇન્વેસ્ટિગેટિવ ટાઈપ પ્રશ્ન હોય ને કે અચ્છા ઠીક છે, તમે મને એવું બતાવો કે ભાઈ તાર્કિક પ્રશ્ન સાથે પડકારવામાં આવેલ કે શું ભગવાન કંઈક એટલું ભારી બનાવી શકે કે તેને તે ઉપાડી ન શકે? એટલે કે શું ભગવાન એવી કોઈ ચીજ બનાવી શકે કે જેને ઉપાડી ન શકે? તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ કરી શકે. તો એનો પણ સરસ મજાનો ભગવાન શ્રીલા પ્રભુપાદજી જવાબ આપે છે કે હા, તે પહેલા તેને બ્રહ્માને બનાવે છે. એટલે કે પેલા બ્રહ્માજીને બનાવ્યા અને પછી તે તેને ઉપાડી શકે છે, વરાહ અને બલરામ. આપણે જાણી ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણ એવું જરૂરી નથી કે મનુષ્ય રૂપમાં જ પ્રગટ થાય છે. આપણે જેમ ભગવાન શ્રી કૃષ્ણના જે 10 અવતારો આપણે જાણ્યા હતા આની પહેલા, એમાં ભગવાન શ્રી કૃષ્ણ મત્સ્ય અવતાર, વરાહ અવતાર અને કુંભ અવતાર તરીકે દરેક રીતે બી આપણે પ્રગટ થયેલા છે. તો આવી જ રીતે એના તાર્કિક જવાબ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીલા પ્રભુપાદજી એમને જવાબ આપે છે કે હા, કેમ કે કોઈ માનીને આજે પૃથ્વી બનેલી છે તો કોઈ પૃથ્વીને કેવી રીતે ઉપાડી શકે?
તો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણે બ્રહ્માજીનું સર્જન કર્યું અને બ્રહ્માજીએ પછી આખી સૃષ્ટિનું સર્જન કર્યું. એટલે કે બ્રહ્માજી આખી આ સૃષ્ટિને ધારણ કરેલા છે અને બ્રહ્માજીનું પાછળનો સ્ત્રોત કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કે ડેફિનેટલી અને ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજીને ધારણ કરે છે, એમનો સ્ત્રોત છે. અને બ્રહ્માજી જયારે આ પૃથ્વીને ઉપાડે છે તો આ તાર્કિક જવાબનો આવી રીતે શ્રીલા પ્રભુપાદજી આવી તાર્કિક રીતે જવાબ આપે છે પ્રશ્નનો. પછી હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણા બધાની અંદર રહેલા છે. તો આપણા બધાની અંદર રહેલા છે તો ભગવાન શ્રી કૃષ્ણ આપણી અંદર રહીને શું ભાવ ભજવે છે આપણા જીવનકાળ દરમિયાન, તો એ પણ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઈશોપનિષદના મંત્ર નંબર 5 દ્વારા ક્લિયર થાય છે. તે કે 5.35 કહેલું છે કે આદિ પુરુષ ગોવિંદ પોતાના પૂર્ણ અંશથી દરેક વસ્તુમાં પ્રવેશ કરે છે. તેઓ વિશ્વમાં તેમજ વિશ્વમાં દરેક કણમાં પ્રવેશ કરે છે. એટલા માટે જ આપણામાં ક્યારેક ક્યારેક કહેવાય છે કે ભાઈ કણ કણમાં શંકર શંકર હે, કે છે ને આપણે કણ કણ મેં શંકર શંકર હે. એટલે કે દરેકે દરેક ચીજમાં કણ કણ એટલે કે નાનામાં નાની ચીજમાં પણ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ રહેલો છે. આપણે બહાર તેઓ તેમના વિરાટ રૂપે રહેલા છે અને અંદર અંતર્યામી તરીકે આપણે જે કંઈ કરીએ છીએ તે બધાના તેઓ સાક્ષી છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણા અંદરમાં એટલે કે આત્માનો વાસ જે છે આપણા હૃદયમાં રહીને શું કરે છે આપણે, તો કે સૌથી પહેલા તો સાક્ષી તરીકે. એટલે કે આપણે જે કાંઈ કાર્યમાં બધામાં પ્રવૃત્ત થઈએ છીએ, જે કાંઈ પણ આપણે ઈચ્છા કેળવીએ છીએ, જે કાંઈ પણ આપણે ફળની ઈચ્છા કે બધી કેળવવાની આપણા મનમાં ઈચ્છા થાય છે, એ બધાના સાક્ષી તરીકે છે. અને આપણે જે કંઈ કરીએ છીએ તેનું પરિણામ તેઓ કર્મફળ તરીકે આપે છે. એટલે કે માની લો આપણે ઈચ્છા તો કેળવી લીધી, હવે ભગવાન શ્રી કૃષ્ણને ખબર કેવી રીતે પડે? કોઈ એક દ્રષ્ટાંત આપી શકે આના માટે? આપણે ઈચ્છા કેળવી લીધી કે ચાલો આ કામ કરવું છે અને એ આપણે કામમાં પ્રવૃત્ત થઈએ તો ભગવાન શ્રી કૃષ્ણને ખબર કેવી રીતે પડે? પછી આપણને ફળ કેવી રીતે આપે? કૃષ્ણ ભગવાન આપણા હૃદયમાં પરમાત્મા તરીકે બિરાજેલા છે, એવી રીતે એમને બરાબર ખબર પડી. પણ એ ખબર કેવી રીતે પડી? કઈ પ્રોસેસ દ્વારા? પ્રભુ એ શિરોદક સાહેબ વિષ્ણુ તરીકે એ સાક્ષી તરીકે આપણા એમાં હાજર હોય છે. ઓકે, એ તો એની હાજરી થઈ, પ્રેઝન્સ થઈ. પણ તમે કોઈ ઈચ્છા કેળવી તમારા મનમાં, એ ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે ખબર પડી ગઈ? ઉપદ્રષ્ટા તરીકે એ આપણું નિરીક્ષણ સતત કરતા હોય છે ને, એટલે ભગવાન જાણી શકે છે. અચ્છા, તો નિરીક્ષણ આજે હું માતાજી તમને કહું, તમારું બાળક તમારી સામે રમે છે, હવે એ કંઈક ને કંઈક એક્ટિવિટી વધુ કરતું હોય, તમે આરામથી એના બેઠા બેઠા તમે એને નિરીક્ષણ કરી શકો છો અને તમે કરો બી છો. હવે એની અંદરમાં કઈ ઈચ્છા થઈ તમને કેવી રીતે ખબર પડે? તમને ખબર પડી જાય છે એના મનમાં કઈ ઈચ્છા થઈ? એના હાવભાવ જોવાથી ખબર પડી જાય છે પાક્કું એકદમ? પાકી નથી પડતી પણ અંદાજ આવી જાય. ભગવાનને પ્રાર્થના એવું કહેવાય છે કે સૂક્ષ્મમાં સૂક્ષ્મ અણુની અંદર પણ એ પ્રવેશી શકે છે. એ રીતે એ પછી એ જાણી શકે છે. ઓકે, કોઈ એકદમ સિમ્પલ સાદો સરળ એક્ઝામ્પલ આપો, કારણ કે આપણે જે બધા જવાબ આપો છો ડેફિનેટલી આપના બધાના જવાબ એકદમ સાચા છે, પણ હજી મને ક્લિયર નથી. ચાલો, આપણે કોઈ પણ ઈચ્છા કરીએ તો આપણે આપણા પ્રભુને અંદરથી પ્રાર્થના કરીએ કે પ્રભુ મારી આ ઈચ્છા છે, તો એ રીતે આપણે પ્રભુ આપણી જોડે રહી અને ઈચ્છાને પૂર્ણ કરવા આપણી સાથે પ્રયત્ન કરી શકે. પણ ખબર કેવી રીતે પડે પ્રભુને? આપણે અંદરથી પ્રાર્થના કરીએ ને એમની જોડે કે પ્રભુ મારી આ ઈચ્છા છે. એકબીજામાં લીન થઈને. ઓકે, ચાલો, બરાબર. જેવી રીતે બાળકની ઈચ્છા માતાને ખબર પડે છે, એવી રીતે. એ કેવી રીતે ખબર પડે છે? એ તો હું પૂછવા માંગુ છું કે કેવી રીતે ખબર પડે? તમે જેમ કે એક માતાજીએ કીધું કે નિરીક્ષણ કરે છે, પણ એ ખબર આ વખતે સાચી હોય છે, ખબર પડી જાય છે. ભગવાન છે પ્રભુ. હા જી ભાઈ પ્રભુજી. સિક્સ સેન્સ આપણી સિક્સ સેન્સ. ઓકે, સિક્સ સેન્સ બી તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. હરે કૃષ્ણ પ્રભુજી, એવું કહેવાય કે આપણે પ્રહલાદની ઈચ્છા હતી એટલા માટે નરસિંહ ભગવાન પ્રગટ થયા, કારણ કે એમને હિરણ્યકશ્યપે પૂછ્યું કે તારો ભગવાન ક્યાં છે, તો કીધું કે ભાઈ થાંભલામાં છે, તો એનું સત્ય પુરવાર કરવા એમને થાંભલામાંથી એ પ્રગટ થયા, તો એ ઈચ્છા કહેવાય. હા, ઓકે, ચાલો. પ્રહલાદ મહારાજે ઈચ્છા નહોતી કરી,
ત્યારે એને કશું પૂછ્યું કે ભાઈ બાબા થાંભલામાં બી ભગવાન શ્રી કૃષ્ણ છે, તું મને પુરવાર કરીને દેખાડ. તો પ્રહલાદ મહારાજ કે છે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે પ્રહલાદ મહારાજ ના પિતા એને એક્સપેરિમેન્ટ તરીકે એટલે હિરણ્યકશ્યપ પિલર ને તોડે છે. પ્રહલાદ મહારાજે ઈચ્છા નહોતી કરી કે આ પિલર તોડે ને એમાંથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય, પણ ભક્તની એટલે કે એટલો આસ્થા અને શ્રદ્ધાને ટકાવી રાખવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એમાંથી પછી પ્રગટ થાય છે, પિલર જયારે તોડે છે ત્યારે. ઓકે પ્રભુજી, હરે કૃષ્ણ. ભગવાન સાથે સંવાદ સાધવાથી અથવા તો એમની સાથે વાત કરવાથી એ પ્રાર્થના ભગવાન અંતર્યામી છે એટલે બધું જાણી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધાના હૃદયમાં ભગવાન સૂક્ષ્મ અણુ નહીં પણ નેનો રૂપ કહેવાય ને, વાળની ટોચના 10,000 ભાગ જેટલા થઈને પ્રવેશેલા હોય છે. એટલે જીવ જે કઈ ઈચ્છા કરે છે એ ભગવાન જાણી શકે છે, કારણ કે એ અંદર આપણી અંદર બિરાજેલા જ હોય છે ઓલરેડી. અને ભગવાન એમ ઈચ્છે છે કે જીવને હું સ્વતંત્રતા આપું એમ. સરસ માન રાખો એમ. ઓકે, ધન્યવાદ માતાજી, ધન્યવાદ. આપ સૌએ બધા જે જવાબ આપ્યો ને બહુ જ સારા અને સચોટ જવાબ છે. સાચું કહું ને તો ખાલી આર્ગ્યુમેન્ટ કરવા ખાતર આપની સાથે આર્ગ્યુમેન્ટ કરું, પણ એ ખોટી આર્ગ્યુમેન્ટ તરીકે કહી શકાય. પણ ડેફિનેટલી આપણે બધાના જવાબ બહુ સારા અને સાચા છે. હવે એક સીધો સરળ એક્ઝામ્પલ આપું કે આપણને કોઈ આવી રીતે કે ને કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ આપણા મનની ઈચ્છા જાણી શકે છે અથવા સમજી શકે છે, તો આપણે જો કેવું એને સમજાવવું હોય ને તો એક સરસ આપણે સીધો દાખલો આપી શકીએ આપણે કે ભાઈ માની લો આપણે એક ગુલાબનું ફૂલ છે. હવે ગુલાબનું ફૂલ જે છે તમે ખાલી તમારા હાથમાં ધરેલું છે. હવે એવી જ રીતે માની લો ન્યુટ્રલ ભાવ તરીકે આપણા હૃદયની અંદર આત્માનો એટલે કે પરમાત્માનો વાસ છે. હવે એ રીતે આપણા શરીરને એ રીતે ધારણ કરેલું છે એ આત્માએ. હવે આપણે પણ જે રીતે ગુલાબનું ફૂલ ધારણ કરેલું હોય, હવે ગુલાબના ફૂલમાંથી ગુલાબની જે સુગંધ આવે એ સુગંધ શું છે આપણે પોતે એમને જ આપણને મળી જાય છે. સુગંધ આપણે કોઈ પ્રયત્ન બી નથી કરવો પડતો. ગુલાબની સુગંધ આવતી હોય, ખાલી આપણે હાથમાં હોલ્ડ કરેલું હોય, ગુલાબની ફૂલની જે સુગંધ આવે આપણે એના મેળે આપણને સુગંધ મળી જાય છે. અને એ સુગંધ દ્વારા બી આપણે સમજી શકીએ છીએ કે આ ગુલાબનું ફૂલ છે અને હાથમાં પકડેલું છે બી એટલે આપણને ખબર છે કે આ ગુલાબનું ફૂલ છે. તો એવી જ રીતે આપણી અંદર જે આત્માનો વાસ છે એને આપણા શરીરને આપણે પકડેલું છે. હવે એવી રીતે આપણું આ જે શરીર જે કાંઈ પણ ઈચ્છા કરે છે એટલે ગુલાબ રૂપી ફૂલમાંથી એમાંથી જે સુગંધ નીકળે છે એટલે કે મન દ્વારા આપણી જે કાંઈ ઈચ્છા નીકળે છે એ આપણા શરીરમાં અંદરનો જે આત્મા જે છે એ આપણા જે શરીરને પકડેલો છે એને ઓટોમેટિકલી ખબર પડી જાય છે. એટલે આટલી સરળ રીતે આપણે સિમ્પલી રીતે સમજી શકીએ કે આપણા મનમાં જે કાંઈ પણ એવી બધી ઈચ્છાઓ થાય છે, એટલે કે ગુલાબના ફૂલમાંથી જે કાંઈ પણ એવી સુગંધો બધી નીકળે છે, આપણે ફૂલને ધારણ કરીને ઉભા રહીએ તો આપણે કેવી રીતે સમજી શકીએ છીએ? એવી જ રીતે આપણા હૃદયની અંદર રહેલો આત્મા પણ આપણા બધી મનની આપણી ઈચ્છાઓ સમજી જાય છે. આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર નાઉ. જી જયેન્દ્ર પ્રભુજી. ઓકે, તો આ રીતે આપણે જે કાંઈ પણ કરીએ છીએ તેનું પરિણામ તેવું કર્મફળ તરીકે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપે છે. એટલે કે આપણી હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ અગત્યનો રોલ એવી શરૂ થાય છે કે અહીંયા તો શું છે, આપણે જ્યાં સુધી આવી બધી ઈચ્છાઓ કરી અને જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણી બધી ઈચ્છાઓ પૂરી કરે, જો આપણે એના લાયક હોઈએ તો આપણે. અને જેટલી હદે લાયક હોઈએ એટલી હદે આપણી ઈચ્છાઓ બધી પૂર્ણ થાય. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ એક બીજો અગત્યનો ભાગ કહે છે અહીંયા, આપણી અગાઉની જિંદગીમાં આપણે શું કર્યું છે તે આપણે ભૂલી જઈએ જ છીએ. એટલે કે ડેફિનેટલી આપણને યાદ નથી હોતી. ઇવન આપણે આ જિંદગીમાં બી આપણા પાછલા 20, 25, 50 વર્ષો પહેલા આપણે શું કર્યું ઘણી વાર આપણે ભૂલી જઈએ છીએ. પણ ભગવાન આપણા કાર્યોના સાક્ષી છે. એ તો બધું જ એને સાક્ષી છે. એટલે કે આ જન્મના નહીં, ગયા જન્મોના પણ બધા કર્મોના, બધી ઈચ્છાઓના, બધા ફળોના બધાના સાક્ષી છે. માટે આપણા કર્મોનું પરિણામ આપણને મળે છે જ, અને તે મુજબ આપણે તેનું કર્મફળ ભોગવવા પડે છે. એટલે કે જેમ જેમ જેવા આપણા કર્મ હોય છે, હોઈ શકે આપણા કર્મનું ફળ આપણને ક્યારેક આ જન્મમાં મળી ગયું તો ઠીક છે, પણ ઘણી વાર આપણને આવતા જન્મમાં બી મળે છે. અને આ જન્મમાં બી ઘણી વાર એવા ફળ મળે છે કે જે આપણા પાછલા જન્મોના કર્મ હોઈ શકે. જો એવા સારા કર્મ હોય તો ઘણી વાર આપણે ઓછા પ્રયાસે, ઓછી મહેનતે, ઘણી વાર ઈચ્છા બી નથી કરી હોતી, ઓટોમેટિકલી આપણને મળી જાય છે. અને ઘણી વાર એવા તકલીફો બી આવી જાય છે ત્યારે પછી આપણે ભગવાનને બ્લેમ કરીએ છીએ. જો મળી જાય છે ત્યારે આપણે થેન્ક્સ કરવાનું ભૂલી જઈએ છીએ, પણ જ્યારે દુઃખ અથવા તકલીફ આવે છે ત્યારે ભગવાનને તરત બ્લેમ કરીએ છીએ. મેં તો કોઈનું બગાડ્યું નથી ને, મારી સાથે કેમ આમ થયું? વાય મી? વાય અલોન મી?
એટલે કે મારી હારે આમ કેમ થયું, મારે આમ તો ન થવું જોઈએ, એટલે કે તરત ત્યારે આપણને યાદ આવી જાય છે. પણ આ બધી ચીજ આપણે કર્મોની ગતિ જ છે. એટલે કે આ રીતે આપણા હૃદયમાં રહીને સાક્ષી તરીકે ભગવાન શ્રી કૃષ્ણ આપણા આગલા જન્મોના બધાના આપણા સાક્ષી છે, એને બધું યાદ છે, અને એ યાદ કરીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણા બધા કર્મોનું ફળ આપણને આપે છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણને યાદ છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતામાં બીજા અધ્યાયમાં જણાવે છે. પેલા 11 થી 30 શ્લોકમાં જયારે ભગવાન શ્રી કૃષ્ણ આત્માનું જ્ઞાન આપે છે, ત્યારે શરૂઆત ત્યાંથી કરે છે કે તને આ બધા જે રાજાઓ અત્યારે દેખાઈ રહ્યા છે, અથવા આપણે જે અત્યારે છીએ, એવું નથી કે પહેલા નહોતા અને અત્યારે નથી અને ભવિષ્યમાં બી નહીં હશે. અને ફરીથી પાછા ચોથા અધ્યાયમાં બી એ રીતે અર્જુનને કહે છે, જયારે અર્જુન પ્રશ્ન પૂછે છે કે કેવી રીતે તમે તો મારા સમકાલીન છો, તો તમે આ જ્ઞાન કેવી રીતે પેલા સૂર્ય ભગવાનને આપ્યું, વિવાસોને આપ્યું, પછી મનુને આપ્યું, મને ઈશ્વરનું આપ્યું? ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે તારા અને મારા ઘણા જન્મો થઈ ચુક્યા છે, તને યાદ નથી, પરંતુ મને બધું યાદ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ રીતે પુરવાર બી કરે છે કે હું બધાના હૃદયમાં રહેલું છે, હું કાંઈ ભૂલતો નથી, હું ત્રિકાળ જ્ઞાની છું, અને હું અવશ્ય અનંત કાળ સુધી બધું યાદ રાખું છું, અને એ પ્રમાણે બધા આપણના ફળો આપણને મળે છે. હવે આપણે જોઈએ પછી ઈશોપનિષદ મંત્ર નંબર 6. એટલે કે આ બધું આપણે ભગવાન શ્રી કૃષ્ણના ફીચર્સ અને ચોથા મંત્રથી લઈને 8મા સુધી આપણે ભગવાન શ્રી કૃષ્ણ વિશે જ બધું આપણે જાણશું. એટલે કે પછી 6ઠા મંત્રમાં કહે છે કે જે વ્યક્તિ બધી વસ્તુઓને પરમેશ્વરના સંબંધમાં જુએ છે અને સર્વ જીવોને પ્રભુના જ અંશ તરીકે સ્વીકારે છે, અને જે પ્રભુને દરેક વસ્તુમાં નિરખે છે, તે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ જીવ પ્રતિ ઘૃણા કરતો નથી. એટલે કે માની લો આ બધી ચીજ સમજ્યા પછી, એટલે બધી ચીજો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પેલા મંત્રમાં બી કીધેલું છે કે બધા જે સૃષ્ટિમાં જીવ અથવા નિર્જીવ જે બધી વસ્તુઓ છે એ બધું મારા દ્વારા જ થયેલી છે અને મારા નિયંત્રણમાં જ રહેલી છે. અને આ બધું જ્ઞાન મેળવીને જે મનુષ્ય આવી રીતે બધી જ વસ્તુઓમાં ભગવાન શ્રી કૃષ્ણનો જ વાસ જોવે, ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ જોવે, ભગવાન શ્રી કૃષ્ણને જેના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા તરીકે સમજે, તો એ શું છે, કોઈ પ્રત્યે ગુણા કરતો નથી. હવે આ કેવી રીતે થાય છે એ બી આપણે સમજીએ. તો આ આપણે મહાભાગવતમાં બી વર્ણવેલું છે કે આ મહાભાગવતનું વર્ણન છે. મહાન વ્યક્તિત્વ જે કૃષ્ણના સંબંધમાં બધું જુએ છે, કૃષ્ણ દરેક જગ્યાએ હાજર છે અને દરેક વસ્તુની પાછળ છે. બધી વસ્તુના સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. તે નથી કોઈને ધિક્કારતો અને ન તો તે ચિંતામાં કે ભ્રમમાં છે. ડેફિનેટલી આપણે ધિક્કારતો તો ન હોય, પણ એના સિવાય બી આપણી આજની તારીખમાં છે ને ઘણા એવા બધા પ્રોબ્લેમ્સ અને હોય છે કે જેના કારણે આપણે લોકો ચિંતા કરીએ છીએ કે ભવિષ્યમાં શું થશે, કેવી રીતે થશે, અથવા તો આપણે ઘણા એવા બધા ભ્રમ હોય છે કે આમ કેમ થયું, આમ થવું જોઈએ ને, આવી રીતે થવું જોઈએ ને, એવી રીતે થવું જોઈએ ને. એટલે કે જ્યારે આપણે સમજી જઈએ ને કે જે થાય છે બધું બરાબર થાય છે, એટલે કે આવું કોઈ આપણા મનમાં ભ્રમ ન રહે કે ભાઈ આમ ન થાય ને આમ થવું જોઈએ. એટલે કે જે થાય બધું બરાબર થાય ને ભગવાનની મરજી પ્રમાણે થાય, એવી રીતે જો આપણે સમજી જઈએ તો આવો કોઈ ભ્રમ ન રહીએ. અને ચિંતા એટલે કે ભવિષ્યની ચિંતા આવી કે અત્યારે આમ થઈ ગયું, હવે માર્કેટ આવી પડી ગઈ, મારો જોબ નહીં રહે તો આમ શું થશે, તેમ શું થશે, તેવી રીતે શું થશે. આવી કેટલી આપણને ભવિષ્યની ચિંતાઓ ને બધું હોય છે. અને એ ભવિષ્યની ચિંતાઓ કરીને બી આપણને ફાયદો શું મળે છે? આપણે એનું સોલ્યુશન કાઢી શકવાના છે શું પરમાનન્ટલી? આપણા અથવા માનીને સોલ્યુશન કાઢી બી લીધું તો બધી જ ચીજમાં આપણું સોલ્યુશન કામમાં આવવાનું છે શું? આપણે વિચાર્યું કંઈક હોય ને થાય કંઈક બીજું, ગમે તે પ્લાન કર્યા હોય તો પણ અલગ રીતે જ બીજું થાય. આ બધી ચિંતાઓ અને ભ્રમમાંથી પણ આપણે બહાર નીકળી શકીએ છીએ કે ભાઈ ચાલો જે થવાનું હશે બધું બરાબર જ થશે ને બધું સારું થશે ને બધું ભગવાનની મરજીથી થશે. તો આવો ભાવ જ્યારે આપણે કેળવી લઈએ તો આ રીતે આપણને સુખ અને શાંતિ મળે છે. અને એવી જ રીતે આપણે ઘણી બધી ચીજોને આપણે નેગેટિવ રીતે જો જોતા હોઈએ અથવા તો ઘૃણા અથવા ધિક્કાર રીતે કરતા હોઈએ તો એ પણ આપણા મનમાંથી પછી હટી જાય છે કે ના બધું બરાબર જ છે, બધું સારું જ છે. હવે આ બધી ચીજ જોવાની દ્રષ્ટિ કોનામાં આવે? તો આ રીતે જોવાની દ્રષ્ટિ છે ને 3 ભાગમાં આપણે ભક્તોને ડિવાઈડ કરેલા છે. કનિષ્ઠ એટલે કે લોઅર કેટેગરી, આપણે જેમનો નિમ્ન સ્તર, જેમાં માની લો ભક્તિ ઉગવાની હોય અથવા થોડી થોડી ઉગેલી હોય એવી રીતે આપણે કહી શકીએ. અને મધ્યમ અધિકારી એટલે કે જેનામાં ભક્તિનું બીજ ઓલરેડી રોપાઈ ગયું છે અને સારું એવું આસ્તે આસ્તે પ્રગતિ કરી રહ્યું છે. હજી પૂરું ઉગ્યું નથી પણ પ્રગતિ કરી રહ્યું છે. અને ઉત્તમ અધિકારી એટલે કે જેનામાં એકદમ પરિપક્વ રીતે એનું બીજ પાકેલું છે અને ફળ આપવાની એવી રીતે તૈયારી છે, એટલે કે એકદમ મેચ્યોર્ડ ભક્ત તરીકે આપણે. તો આ રીતે જોવાની દ્રષ્ટિ 3માં અલગ અલગ ટાઈપની હોય છે. બધા રીતે આ લોકો જોઈ શકતા નથી આવી રીતે. તો સૌથી પહેલા આપણે લોએસ્ટ કેટેગરીથી શરૂ કરીએ. એટલે કે શું? એક નામ. એટલે કે શું? કોઈ પણ એક નામ નહીં વળગેલો હોય
જેમ કે તમે માનશો એની આપણે 14મા અધ્યાયમાં જાણ્યું હતું ગુણાત્રય વિભાગ યોગમાં કે ભાઈ એ માણસની 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં કે એ માણસ કોઈક ને કોઈક શ્રદ્ધાથી ખોટેથી બંધાયેલો હોય છે. એટલે કે એવી રીતે શું દરેક માણસ કોઈ બી એક નામને એમાં લાઈફમાં કે ભાઈ હું આને ભગવાન માનું છું અને આને એવી રીતે માનું છું. એટલે કે કોઈ પણ એક નામથી હંમેશા ખોટે બંધાયેલો હોય અને એને જ એવી રીતે માનતો કરતો હોય. પછી એવી રીતે મંદિરમાં જ ભગવાનની હાજરી છે અને એ શું સમજતો હોય કે ભાઈ મારા ભગવાન જે છે એની હાજરી મંદિરમાં જ છે. એ આ બધી ચીજોમાં ભગવાનની હાજરી સમજતો ન હોય એટલું જ્ઞાન એનામાં હોય નહીં. અને એવી રીતે શું આદર નો એટલે કે શું આદર કોના પ્રત્યેનો હોય કે એમાં ગુરુજનો છે, વડીલો જે છે થોડા ઘણા પ્રત્યે આદર આપે પણ બધા પ્રત્યેને આવો આદર ન હોય, કારણ કે બધામાં એક જ આત્માનો વાસનો જોતા હોય, એ બધામાં ભેદભાવ જોતો હોય. અને જ્યારે ભેદભાવ કરે તો ડેફિનેટલી આદર અને અનાદર બી ઉત્પન્ન થવાના જ છે. અને બાહ્ય સાથે જોડાયેલ છે એટલે કે બાહ્ય સાથે જોડાયેલ એટલે કે શું મોસ્ટલી આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં એની સાથે જોડાયેલો હોય અને એવી રીતે સકામ કર્મમાં વધારે પડાયેલો હોય અને માત્ર વસ્તુ જ જુએ છે. માત્ર વસ્તુ જ જુએ એટલે કે શું એ હંમેશા રિઝલ્ટ જોવે, હંમેશા કે હું આમ કરું તો મને શું મળે, મેં આમ ન કર્યું તો મને આમ શું ફાયદો થયો, શું નુકસાન છે. એટલે બધી ચીજોને એ ક્વોન્ટિફાઈ જોવે, બધી ચીજોને મટીરિયલિસ્ટિક તરીકે જોવે કે આવી રીતે આમ થવું જોઈએ. અને નરમ અને લચીલી શ્રદ્ધા એટલે કે માની લો એની જે શ્રદ્ધા હોય છે એ આપણે કહીએ ને કે એકદમ લિક્વિડ ફોર્મમાં હોય છે. જેમ લિક્વિડ શું જેમ વાસણમાં નાખો એ વાસણનો ટાઈપનો શેપ લઈ લે, ગ્લાસમાં નાખો તો ગ્લાસના ટાઈપનો શેપ લઈ લે, તપેલામાં નાખો તો તપેલાના ટાઈપનો શેપ લઈ લે. એટલે કે એવી રીતે એની જે ભગવાન પ્રત્યેની જે શ્રદ્ધા હોય છે, એક નામ પ્રત્યેની જે શ્રદ્ધા હોય છે, કોઈક એને એનાથી કોઈક પાવરફુલ એવો માણસ આવીને કે ના ભાઈ આનામાં તો આમ છે, આવી રીતે આમ ન જોઈએ, આમ આવું છે, એટલે ઓલો છે ને તરત વિચારે, તરત ક્વેશ્ચન માર્ક મૂકે, હા એને કીધેલું વાત તો સાચી લાગે છે, તો આમ કેમ હું કરું છું, મારે તો હવે આમ કરવું જોઈએ. એટલે કે શું છે આમ ડગમગાઈ જાય. એટલે કે એની શ્રદ્ધા જે છે પાકી અડગ શ્રદ્ધા નો હોય અને લિક્વિડ શ્રદ્ધા આપણે કહી શકીએ. શાસ્ત્રના તારણોથી પરિચિત નથી. ડેફિનેટલી આ બધું ત્યારે થઈ જ્યારે એ પ્રમાણે ને એટલું શાસ્ત્રનું અધ્યયન નો કરેલું હોય અથવા શાસ્ત્રનું એટલું પઠન નો કરેલું હોય. અને પ્રથમ પ્રારંભિક એટલે આપણે જેમ જાણ્યું ને કે ભાઈ થોડું થોડું ભક્તિનું બીજ હજી રોપાણું નથી અથવા રોપાયેલું છે તો જે એકદમ સુસુપ્ત અવસ્થામાં છે, એવી રીતે એકદમ પ્રિલિમિનરી સ્ટેજમાં હોય. પછી આપણે મધ્યમ અધિકારી એટલે કે થોડીક એનાથી બેટર અથવા રાધર ઘણી એડવાન્સ સ્ટેજ સુધીમાં આપણે કહી શકીએ કે દ્વિતીય અથવા પ્રારંભિક અર્ચના ભેદ પાડે છે અને આદર આપે છે. હવે ડેફિનેટલી થોડો ઘણો ભેદ પાડે છે, પેલા જેટલો ટોટલ નથી સમજતો કે ભાઈ ના બધી ચીજો આવી રીતે થોડું ઘણું એમ સમજે છે કે ના ભાઈ આ બધું ભગવાન થકે થયેલું છે, પણ તોય હજી એના મનમાં જે આદર અને જે ભેદ આપવાની જે પ્રવૃત્તિ જે છે એ સંપૂર્ણ રીતે નાશ નથી પામી, કારણ કે હજી સુધી એની ભક્તિ એટલી આગળ નથી વધી. એટલે એ શું કરે છે હવે એ ભેદ અલગ રીતે પાડે છે. જેમ ઓલો શું કરે છે કે જે એકદમ કનિષ્ઠ અધિકારી છે તો કે ના ભાઈ આમ થવું છે એટલે કે આવી રીતે આમ થવું છે, એ રીતે ભેદ પાડે છે. આ ચીજ સારી, આ ચીજ ખરાબ, આ ચીજ ઉત્તમ, આ ચીજ ઓલી નહીં તમે એવી રીતે. ત્યારે આ શું કરે છે ભેદને પાછા ઓર ભેદના ભેદ પાડીને અલગ અલગ રીતે કરે છે. તો કે એના ભેદ પાડવાના પ્રકાર કેવા હોય છે તો કે એની સાથે જેવા બીજા ભક્તો હોય એની સાથે મૈત્રીપૂર્ણ રહીએ, સારી રીતે રહીએ, આદરપૂર્વક રહીએ. અને જે માની લો જેની સાથે કોઈ મતલબ ન હોય અથવા તો કોઈ કામકાજ ન હોય તો એની સાથે ખરાબ રીતે ન રહીએ, દયાળુ તરીકે ઓકે ચાલો બરાબર છે. પણ હવે એ પણ શું વિચારે છે આ માણસ તો મને કામનું નથી, આ મારી સાથે આવી રીતે આમ કર્યું હતું ને હવે હું બી આવે, એટલે કંઈક ને કંઈક નો ઈર્ષ્યાનો ભાવ ને બધું આવે ત્યારે હવે એના મનમાં એવોઇડ અને બધું એવું થાય છે, ઇગ્નોર કરવાનું, એવોઇડ કરવાનું બધું જન્મે છે. અને એ પણ એક જણને માને છે કે ચાલો ભગવાનને એની સાથે પ્રેમ કરે છે. એટલે કે આવી રીતે એને 3 થી 4 ભાગલા કરી નાખ્યા. પેલો માણસ શું છે 2 ભાગલા કરતો હોય, સારું અને ખરાબ, બસ આ ભગવાન છે આ ભગવાન નથી એવી રીતે. ત્યારે આ માણસ એની સાથે સાથે હજી બીજા 2-4 ભાગલા ઓર પાડે, કારણ કે થોડું જ્ઞાન વધારે આવ્યું હોય એટલે. અને થોડું જ્ઞાન આવે એટલે થોડુંક વધારે એપ્લાય કરે, પણ અધૂરો ઘણો છલકાય ઘણો, એવી રીતે બીજી રીતે એને એપ્લાય કરે. ઉપદેશક એટલે કે થોડો ઘણો પછી પોતાનું જે અધૂરું જ્ઞાન છે એને ઉપદેશ આપવાની બી પોતે કોશિશ કરે છે. અને કૃષ્ણ શાસ્ત્રોમાં દ્રઢ શ્રદ્ધા અને આ બધા ડેફિનેટલી શાસ્ત્રોની બધાનું પઠન કરે છે અને એને પણ આપવાની પોતે શ્રદ્ધા ધરાવે છે અને એવી રીતે એમાં આગળ વધે છે અને સતત મંત્રોચ્ચાર કરે છે અને ઓર ને ઓર ભગવાનના બારામાં જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે. એટલે કે આપણે આ કહી શકીએ કે જે મધ્યમ અધિકારી જે છે એ થોડું ઘણું એને લોઅર સ્ટેજ તો પાર કરેલું છે અને મિડલ સ્ટેજ સુધી બી પહોંચી ગયો છે, પણ હજી પૂરેપૂરો
અપ ટુ એકદમ હાઈએસ્ટ લેવલ સુધી નથી પહોંચી શક્યો. એટલા માટે એના થોડા ઘણા આપણને અહીંયા દોષો દેખાય છે. બાકી અધરવાઇઝ જો આપણે જોઈએ તો કદાચ આપણે લોકો પણ આ મધ્યમ કેટેગરીમાં બી આપણે ઘણીવાર આપણે નથી પહોંચી શકતા. હવે પણ જેમ કે ઉત્તમ અધિકારી એટલે કે જે એકદમ સરસ મજાની એની જે આપણે બીજ પાકેલું હોય એવી રીતે જે આપણે કહીએ સરસ મજાનો ભગવાનનો ભક્ત હોય, ટોપમોસ્ટ કેટેગરીનો ભક્ત હોય, એના જે ગુણો હોય છે અને આ બધું ચીજને સંપૂર્ણ રીતે સમજે છે, જાણે છે અને એવી રીતે અનુભવી કરી શકે છે. તો કે અવિચલિત ભક્તિ સેવા એટલે કે અનન્ય ભક્તિમય પ્રવૃત્તિ હોય છે. ડેફિનેટલી ટીકા કરવાની વૃત્તિથી મુક્ત હોય છે. શું કામે ટીકા કરે? સંપૂર્ણ રીતે જાણી ગયો છે કે બધું ચીજ ભગવાનનો જ વાસ છે, બધી ચીજ ભગવાન થકી જ છે, ભગવાનના ધારણ કરેલા છે, જે થવાનું છે એ ભગવાન દ્વારા થવાનું છે. તો હું ટીકા શું કામે કરું? હું કોણ છું ટીકા કરવા વાળો? મારી પાસે કોઈ રાઈટ જ નથી કોઈ ચીજ ભગવાનની એક્ટિવિટી કે કોઈને આપણી લીલાને હું ટીકા કરવા વાળો. એટલે કે આવી રીતે એનાથી સંપૂર્ણ રીતે મુક્ત હોય છે અને તમામ જીવો સંપૂર્ણ હોય છે. એ કોઈ આવો જેમ અહીંયા 4 ભેદભાવ મળે છે એવા કોઈ ભેદભાવ જોતો નથી. બધા જીવોમાં એક જ આત્માનો વાસ હોય છે અને માત્ર આત્માને જુએ છે. અને એવી રીતે એની શ્રદ્ધા પણ અચળ શ્રદ્ધા હોય છે. આત્મારામ હંમેશા આત્મપરાયણ તરીકે હોય છે અને અન્ય લોકોને પણ જાપ કરવા માટે પ્રેરિત કરે છે. આપણે જાપ કરવો એટલે કે શું જાણી ગયા છે? તો હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો અને એ જ કળિયુગમાં આપણે એકમાત્ર આપણો યજ્ઞ છે આપણે. અને દરેકને ઉદ્ધાર કરવો એટલે કે બધાનું ભલું ઈચ્છે છે, બધાનું સારું થાય એવું ઈચ્છે છે. અને એવી રીતે આપણે ગુરુ સુધીમાં મળે એટલે કે બીજાને પણ એ આપણને શિષ્ય બનાવવાના લેવલ સુધી પહોંચી ગયા હોય છે. એટલે કે ગુરુ સુધી લેવલ આપણે એને જાણી શકીએ અથવા ઉત્તમ અધિકારી તરીકે આપણે એને ઓળખી શકીએ. આ રીતે 3 ભગવાન આપણે અલગ અલગ ભગવાનના ભક્તો હોય છે જેની જોવાની દ્રષ્ટિ અલગ અલગ રીતે હોય છે. જે આપણે મંત્રમાં જાણ્યા કે જે આ રીતે બધું જાણી જાય છે, કોઈના પ્રત્યે ગુણા કરતો નથી, એ સમજવા માટે આપણે અહીંયા 3 અલગ અલગ ટાઈપના ભગવાનના ભક્તોને આપણે જાણ્યા. હવે માની લો આપણે ઉત્તમ અધિકારી વિશે જાણી તો લીધું. હવે સિમ્પલી શું આપણે આપણી લાઈફમાં બી ઉત્તમ અધિકારને કોપી કરવા માંડવાનું? એટલે કે ઇમિડિયેટલી એનું કોપીકેટ કરવાનું એટલે કે અનુકરણ કરવાનું? તો ડેફિનેટલી નોટ. એટલે કે શું છે પણ ઘણા લોકો એવું કરે બી છે. એટલે કે જેઓ ઉત્તમ અધિકારીઓનું અનુકરણ કરી રહ્યા છે, શ્રેષ્ઠ બાબત એ છે કે તેમને ટાળો, તેમની અવગણના કરો. એટલે કે ખાલી સિમ્પલી કોપીકેટ કરવાથી છે ને એ સંપૂર્ણ નથી થઈ જતું કે ચાલો આપણે જાણી લીધું હવે ઉત્તમ અધિકારી હું ગમે તે કેટેગરીમાં હોય મારે નથી જાણવું, મારે ઉત્તમ અધિકારીની કોપી કરવી છે એટલે એનું અનુકરણ કરવા લાગ્યા. અને જો એવી રીતે કોઈ કરવા માંગતું હોય અને કરવાનું શરૂ કરી દે તો બેટર ઓપ્શન એ જ છે કે ભાઈ જો તમે તેને ઉપદેશ આપશો તો તેઓ તમને વિચારશે કે તમે ઈર્ષા કરો છો. કારણ કે આવા લોકોને છે ને આપણે ઉપદેશ આપી શકીએ નહીં. સૌ પ્રથમ તો એ લોકોને આપણે સમજાવી બી ન શકીએ કારણ કે એ લોકો શું સમજશે કે ભાઈ જો પોતાનાથી નથી થતું ને હું પોતે કરું છું ને એટલે મારી ઈર્ષા કરે છે. હવે થોડું ઘણું આપણે પિક્ચરના હિસાબે બી આપ સમજી શકો છો કે આ લોકો અનુકરણ બી કેવી રીતે કરતા હોય છે. આપણને આવા ઘણા બધા આવા દાખલાઓ આજની તારીખમાં જોવા મળે છે આપણે. અને પછી શું છે જો તમે તેમની અવગણના કરશો અથવા દયા આપવાની રીત તો તેઓને વિચાર આવશે કે તેઓ એટલા અગત્ય નથી. એટલે કે આપણે એની અવોઇડ કરીએ, ઇગ્નોર કરીએ તો એ લોકો સમજવા મળશે કે ના ભાઈ હજી મેં પૂરેપૂરી કોપી નથી કરી એટલે કેવી રીતે. એટલે કે બેટર આ લોકો બધાને શું છે આપણે કે ટાળવાનું. આપણે નથી એને સમજાવી શકવાના અને આપણે એને એટલી હદે આપણે એવોઇડ અને ઇગ્નોર એટલે કે આપણે એને અપમાનિત બી નથી કરવાના કે ભાઈ આવી રીતે ઠીક છે કોઈ એવી રીતે કોપી કરતું હોય તો આપણે એને સિમ્પલી એવી રીતે ટાળવાની જ હિસાબે આપણે રહેવાના છે. કારણ કે શું કામે કોપી ન કરવી જોઈએ હવે એનું આપણે જોઈએ. તો કે આપણી જે છે ને જોવાના આપણા 2 સ્તર હોય છે. એટલે કે માની લો કોઈ આપણે ઉચ્ચ અધિકારીને જોઈ ગયા અને એને જોઈને આપણે સીધું આપણે કોપી કરવાનું શરૂ કરી દીધું તો એ પણ છે ને આપણા 2 લેવલથી હોય છે. કે સૌથી પ્રથમ તો શું કે જેમ કે માની લો અહીંયા આપણે હાથીનું એક્ઝામ્પલ છે આપણે તો આજે માની લો આપણે 10 આંધળા માણસોને ભેગા કર્યા કે જે લોકો આંધળું અનુકરણ કરવા માંગતા હોય છે એના ઉપરથી જ આપણે કહેવત બી પડેલી હોય છે કે તો એનું આંધળું અનુકરણ કરે છે અથવા તો બ્લાઇન્ડ ફેઇથ છે અથવા તો બ્લાઇન્ડલી ફોલો કરે છે એવી રીતે. તો એવી રીતે માની લો કે આપણે એક બાજુ હાથી રાખ્યો અને એક બાજુ 10 આંધળા માણસોને રાખ્યા આપણે. હવે એક આંધળા માણસને આપણે હાથીનો એક અંગ આપણે એને અડાડીએ અને એને કહીએ તો અડીને કે તે શું જોયું આપણે. તો જેમ કે કોઈ માની લો પેલો આંધળો માણસ આવે એ ખાલી હાથીની જે ઓલા સૂંઢ હોય આપણે એટલે એને જોવે અને એને થોડું ધારદાર ને બધું લાગે એટલે કે આ તો કંઈક કોઈ છરી અથવા કોઈક એવું ઓજાર જેવું છે જેની બહુ ધાર ને બધું છે એવી રીતે. બીજા માણસને આંધળા માણસને કહીએ એને ખાલી એની સૂંઢ દેખાડી એટલે કે એનું જે ટ્રંક એટલે કે એ દેખાડી અને એને લાંબુ જોવે અને સુવાળું નહીં જોવે એટલે એ શું પોતાના હિસાબે કઈ
વર્ણન કરે કે ભાઈ આ તો મને આ ચીજ જેવું લાગે છે, કોઈક સુવાળો કોઈક રોડ જેવું લાગે છે, થોડો સોફ્ટ છે, બહુ લાંબો છે, પણ થોડો અંદરથી કઠણ છે ને એવું બધું, એવી રીતે કંઈક ને કંઈક ડિસ્ક્રાઇબ કરે. ત્રીજા માણસને તમે માની લો કે ના હાથીના 2 આગળના પગ વર્ણવો તો એ પાછું કઈ બીજી રીતે વર્ણન કરે. એટલે કે આવી રીતે 10 આંધળાને તમે જયારે આંધળા આવી રીતે દેખાડો એક એક અંગ તરીકે, તે પોતપોતાના હિસાબે ધારણા પ્રમાણે એનું વર્ણન કરવાના છે. પણ શું છે કે ભાઈ બીજી રીત શું આપણે હોય છે કે ભાઈ આપણે જે સાંભળ્યું હોય, આપણે જે સ્વીકાર્યું હોય, આપણે જે સમજ્યું હોય, આપણા હૃદયથી જે આપણે સ્વીકાર્યું હોય અને જો સત્તા સ્વીકારવી એ જોવાની એક બીજી રીત છે. એટલે કે એવું નહીં કે ખાલી આપણે જે જોઈએ છીએ એ જોઈને જ આપણે આપણા મનમાં એને વિચારવાની પ્રક્રિયા બનાવી લેવાની અને એનું વર્ણન કરી લેવાનું. આપણે તમે જોજો કદાચ આપણે પેલા આપણે મહાભારતની સિરિયલની બધી જે આવતી એમાં પણ એક છે ને એક ડાયલોગ હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ જયારે બાળ સ્વરૂપ હોય છે ત્યારે યશોદા માતાજીને કહે છે કે થોડે થોડે અંધે તો સभी लोग होते हैं, जो देखना चाहिए वो नहीं देखते हैं और जो नहीं देखना चाहिए वो देखते हैं. કદાચ કોઈકને યાદ હોય તો, અથવા તો મારી કોઈ ભૂલ હોય તો મને કહેજો, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. યાદ છે કોઈ નહીં? ઓકે. તો આ રીતે શું છે કે ભાઈ ડેફિનેટલી આપણી બધાની જે ઇન્દ્રિયો છે અપૂર્ણ ઇન્દ્રિયો છે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં જોયું હતું કે ભાઈ આપણી સંપૂર્ણ ઇન્દ્રિયો નથી. જેમ આપણે આકાશનું ચાલતા હોઈએ એ પ્રમાણે જયારે દાખલો લેતા હતા ત્યારે, તો આ ભૌતિક જગતમાં આપણે જે ઘણું બધું જોઈએ છીએ તે આપણા દ્રષ્ટિકોણ, એટલે કે કંઈક ને કંઈક આપણે ધારણા અથવા પહેલેથી જ બનાવેલી છે આપણે, અથવા તો એના પ્રમાણેનું વલણ આપણે બનાવેલું છે અને આપણા વલણ પણ આધારિત છે. હૃદયની સ્થિતિ અનુસાર આપણે અનુભવીએ છીએ. બુદ્ધિ એ વસ્તુઓને યોગ્ય પરિક્ષેપમાં વાસ્તવિકતાને સમજવાની ક્ષમતા છે. એટલે કે આ બધી ચીજો આપણે ઘણીવાર જોયેલું હોય, એટલા માટે બી ઘણીવાર કહેવાય છે કે ઘણીવાર જોયેલું બી સાચું નથી હોતું, અથવા તો સંપૂર્ણ સત્ય નથી હોતું. અને ઘણીવાર આપણે જોજો તો તમે એવા ટાઈપથી એનું બેનિફિટ બી ઘણા લોકો એવી રીતે રહેતા હોય છે કે દેખાડે છે કંઈક બીજું, એટલે કે સામેવાળાના મનમાં એવું કંઈક બીજું લાગે પણ હકીકતમાં પાછળથી કંઈક લોકોનો બીજો ઉદ્દેશ હોય છે. એટલે કે ખાલી જોવાથી એવી રીતે નહીં, આપણા હૃદયને આપણને માનવું જોઈએ, એ બુદ્ધિ દ્વારા આપણે એનું વિશ્લેષણ કરવું જોઈએ, આપણે એને સમજવાની કોશિશ કરવી જોઈએ, સામેવાળાનું આપણે આચરણ જોવું જોઈએ, એની કઈ ગુરુ શિષ્ય પરંપરા ને બધામાંથી આવે છે, ત્યાર પછી જઈને આપણે જો એનું અનુકરણ કરીએ તો એ આપણે સાચું અનુકરણ કર્યું કહેવાય. એટલે એ એટલે માટે કહે છે, જેમ અહીંયા શ્રીલા પ્રભુપાદજીનો ફોટો છે આપણે, તો જયારે આવા કોઈ આપણી સામે આદર્શ હોય અને એને આપણે ભલે જોયા ન હોય, જોવું જરૂરી નથી આપણે, પણ આપણે એની બારામાં વાંચ્યું હોય, સમજ્યું હોય, એનું જીવનચર્યા આપણે પ્રમાણે આપણે વાંચીને આપણે પૂરી રીતે સમજી હોય આપણે, ત્યાર પછી જો આપણે એનું અનુકરણ કરીએ તો એ આપણે કહી શકીએ કે અનુસરણ બી થઈ જાય આપણે, કારણ કે આપણે સમજીને આપણે એને કરીએ છીએ. તો આ રીતે આપણે ડિફરન્સ સમજી શકીએ કે ભાઈ અનુકરણ અને અનુસરણમાં. તો અહીં આપણો ઈશોત્તમ મંત્ર 6 પૂરો થાય છે. હવે 7મો જોઈએ આપણે. એટલે કે જે બધા ચેતન જીવોને હંમેશા આધ્યાત્મિક ચિનગારી રૂપ આત્માઓ કે જેવો ગુણોમાં, મારા ખ્યાલથી આજે આપણે કદાચ 5 થી 8 જ કવર કરી શકશું, 9-10 જો ટાઈમ હશે તો જોશું આપણે, નહીં તો એટલીસ્ટ રિકેપ કમ્પ્લીટ થઈ જશે. નેક્સ્ટ ક્લાસ થી પછી આપણે રેગ્યુલર થઈ જશું. જે બધા ચેતન જીવોને હંમેશા આધ્યાત્મિક ચિનગારી રૂપ આત્માઓ કે જેઓ ગુણોમાં ભગવાન સમાન છે તે પ્રમાણે જુએ છે તે સાચો જાણનાર છે. તેને માટે મોહ શો અને શોક શો. એટલે કે સૌ પ્રથમ તો આપણે પેલા મંત્ર 6માં શું જોયું કે બધી જગ્યાનો આવી રીતે ભગવાનનો વાસ આપણે જોઈએ તો કોઈ ચીજ આપણે પ્રત્યે ગુણા કરતા નથી ને એવી રીતે. હવે બીજી રીતે આપણે જોવાની છે તો કે ભાઈ કેવી હિસાબે આપણે જોવાનું, જે પ્રમાણે આપણે આગળને ઓલામાં સમજી ગયા કે ભાઈ આપણે જોવાની પ્રક્રિયા બી ઘણીવાર આપણી ખોટી હોય છે. તો જોવાની પ્રક્રિયા બી કેવી રીતે હોઈ શકે એ હવે આપણને આ મંત્ર નંબર 7માંથી આપણને ક્લિયર થશે કે આપણી જોવાની પ્રક્રિયા કેવી રીતે હોવી જોઈએ. આપણે કે બધામાં આપણે એક જ વાસ જોઈએ છીએ તો એક વાસ આપણે કેવી રીતે જોવાનો છે કે ભગવાન શ્રી કૃષ્ણ બધામાં રહેલા છે તો શું બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ જ છે શું, કે ભાઈ કેવી રીતે આપણે, તો એ આપણે આ મંત્ર દ્વારા આપણને ક્લિયર થશે. તો એ જ અહીંયા આવે છે પેલા એકત્વમ, એટલે કે ગુણ, તો ગુણત્વમાં ગુણવત્તામાં એકતા. એટલે કે બધી ચીજોમાં આપણે જયારે ભગવાન શ્રી કૃષ્ણનો જે વાસ જોઈએ છે તો શું એ બધી, એટલે કે જેટલી ભગવાન શ્રી કૃષ્ણમાં ક્વોલિટીઝ છે એ બધી ક્વોલિટીઝ શું એ ચીજ વસ્તુઓમાં અથવા તો એ મનુષ્યમાં બધામાં એ જ રીતે છે, અથવા છે તો કેવી રીતે છે, અથવા નથી તો કેવી રીતે નથી, એ આપણે સમજવાનું છે.
અને અનુપશ્યત એટલે કે આચાર્યોની દ્રષ્ટિએ જોનાર અથવા તે પ્રમાણે સતત જોનાર. એટલે કે આપણાથી જે ઉત્તમ અધિકારીને જે આપણે ડેફિનેશન ને બધી આગળ જોયા અને જે બધા આવા મોટા મોટા આચાર્યો અને સિદ્ધ પુરુષો જે થઈ ગયા છે એ લોકોની જોવાની દ્રષ્ટિ કેવી હોય છે અને એ દ્રષ્ટિ આપણે કેવી રીતે કેળવવાની અને એ દ્રષ્ટિ કેળવીને આપણે કેવી રીતે એમાં સમત્વ ભાવ જોવાનો, એટલે કે એ આપણે આ મંત્ર દ્વારા આપણે જાણશું. એટલે કે એકત્વમ અનુપશ્યત એટલે કે તે દર્શાવે છે કે મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોના દ્રષ્ટિ બિંદુ અનુસાર સર્વ જીવોમાં એકતા જોવી જોઈએ. એટલે કે શું પ્રમાણભૂત શાસ્ત્રોના દ્રષ્ટિબિંદુ એટલે કે આપણો જે શાસ્ત્રોમાં જે કેવી રીતે લખેલું છે એ આપણે પહેલા સમજવું જોઈએ અને એ સમજીને પછી આપણે જોવું જોઈએ કે બધા જીવોમાં કેવી રીતે આપણે એકત્વ ભાવ આપણે સમજવા જોઈએ. હવે એ આપણે સમજીએ. આપણે એટલે એકત્વનો એટલે કે ગુણવત્તામાં એકતાનો અર્થ એ નથી કે જીવાત્મા પરમેશ્વર સાથે બધી રીતે સરખો છે. એટલે કે સૌથી પહેલા એક આપણે કહીએ ને કે જે આપણે કન્ડિશનલ જે સમજણ છે ને એ આપણને આવે છે કે આપણે બધામાં એકત્વનો ભાવ સમજવાનો. એનો મતલબ એમ કે શું બધામાં ભગવાન શ્રી કૃષ્ણ જ રહેલા છે? તો કે ના. હવે જો તો કે ના તો કેવી રીતે ના? તો એ રીતે અહીંયા આપણને સમજાવે છે કે એકત્વનો અર્થ એવો નથી કે બધામાં ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવી જ રીતે બધામાં સમાયેલા છે. એટલે કે મા ભાગવત એટલે કે પ્રભુનો મહાન ભક્ત બધે એકત્વને નિહાળે છે તે એ અર્થમાં કે દરેક વસ્તુ ભગવાનની શક્તિરૂપ છે. એટલે કે આ આપણને સૌથી પહેલું અહીંયા ક્લેરિફિકેશન મળે છે કે એકત્વ ભાવ આપણે કેવી રીતે નિહાળવાનો છે તો કે એ બધી ભગવાનની શક્તિ છે. એમ નહીં કે ભગવાન શ્રી કૃષ્ણ એમના સંપૂર્ણ ગુણોની સાથે બધામાં એવી જ રીતે સંપૂર્ણ ગુણ સહિત આપણે અવસ્થિત છે અને એવી રીતે સમાનતા આપણે નથી કેળવવાની. પણ સમાનતા આપણે કેવી રીતે કેળવવાની છે તો કે એ બધી જે છે બધા જે આત્મા જે બધા જે છે એ ભગવાનની શક્તિ છે. એટલે કે શક્તિ રૂપે આપણે એની સાથે આપણે એકત્વ ભાવ કેળવવાનો છે. એટલે કે શ્રી કૃષ્ણ આધ્યાત્મિક છે, સત્યચિત આનંદ વિગ્રહ અને અનંત છે. આપણે અતિ સૂક્ષ્મ છીએ. એટલે કે આપણે એકદમ માઇક્રો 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 બી કહી શકીએ આપણે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જે છે સૂક્ષ્મ છે. અહીંયા આપણને બીજો ડિફરન્સ મળે છે આપણા અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે કે ભાઈ આપણે એમના અણુ છીએ, આપણે એના અંશ છીએ અને આપણે એના જે અંશ તરીકે જે છીએ એટલા માઇક્રો છીએ કે આપણે એમની જે વિશાળતા અને જે અનંત રૂપ છે જે છે એમનું જે આપણે વિરાટ રૂપ છે અથવા તો વિશ્વરૂપ છે એની સાથે આપણે ક્યાંય એની કમ્પેરિઝન નથી કરી શકતા અથવા તો ક્યાંય આપણે એક રૂપ નથી થઈ શકતા આપણે. એટલે કે આ બે રીતે આપણે આપણો ડિફરન્સ જોવાનો છે, જોવાની દ્રષ્ટિએ અને આપણી પોતાની દ્રષ્ટિએ. આપણે ક્યારેય પોતાને ભગવાનની સાથે સમૂળગા ન માનવા જોઈએ. પછી હવે ઈ જ છે આપણે એટલે કે પરમેશ્વરનો અંશ એવો વ્યક્તિગત આત્મા ચિંગારી તણકો સંપૂર્ણ પૂર્ણ પુરુષોત્તમના લગભગ 80% જાણીતા ગુણો ધરાવે છે, પરંતુ તેઓ માત્રાની દ્રષ્ટિએ પરમેશ્વરની સમાન નથી. આ બધા ગુણો સૂક્ષ્મ પ્રમાણમાં હાજર હોય છે કારણ કે જીવ એ પરમેશ્વરનો ખૂબ નાનકડો અંશ છે. આ સમજવા માટે એક આપણે નાનકડો એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે આપણે ગોલ્ડનો માની લઈએ કે આપણે 24 કેરેટનો બાર છે. આપણે હવે એ ગોલ્ડનો જે 24 કેરેટનો બાર છે એનો જે નાનકડો આપણે ટુકડો કરીએ તો એમાં પણ આપણને એ જ ગોલ્ડ જ આપણને રહેવાનું છે. એટલે કે જે 24 કેરેટની જે શુદ્ધતા જે છે એ શુદ્ધતા એ નાનો જે કણ હોય એમાંથી પણ એ બાદ નથી થવાની. એ શુદ્ધતા એ 24 કણના જે મોટા બારમાં જે રહેવાની છે એ શુદ્ધતા એના જે નાનામાં નાનો જે કણ આપણે કરીએ એમાં પણ એ જ રહેવાની છે. પણ આજે જે મોટા ગોલ્ડ બારમાંથી જેને આપણે વિરાટ અથવા વિશ્વરૂપ તરીકે જે આપણે જોઈએ શું એ આપણે નાના ગુણમાંથી એટલે કે નાના કણમાંથી આપણે બનાવી શકવાના છીએ? ડેફિનેટલી નોટ. એટલે કે એ જ આપણને ક્લિયર થાય છે કે આપણે એમના અંશરૂપી જે આપણે જે છીએ આત્મા જે આપણે અંશરૂપી જે છીએ આપણામાં લગભગ ભગવાન શ્રી કૃષ્ણ પાસે 64 ગુણો છે. આપણે જે ભક્તિ રસામૃત સિંધુ લેશું એમાં 21મું ચેપ્ટર છે એમાં આપણે સરસ રીતે જાણશું કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ક્યાં 64 ગુણો છે. આપણે એ 64 ગુણોના 80% એટલે કે ઓલમોસ્ટ આપણી પાસે છે ને 50 ગુણો હોય છે. આપણા જે આત્માનો જે વાસ છે આપણી પાસે જે આપણે શરીર ધારણ કરેલું છે મનુષ્ય શરીરમાં લગભગ 50 ગુણો આપણી પાસે છે જે ભગવાન શ્રી કૃષ્ણ પાસે બી છે. અને એનાથી ઉપર આવે છે આપણે બ્રહ્મા અને શિવજી. તો બ્રહ્મા અને શિવજી પાસે 55 ગુણો જે છે અને એનાથી પણ આપણે ઉપર આવે છે તો કે વિષ્ણુજી અને વિષ્ણુજી પાસે 60 ગુણો છે અને બાકીના જે 4 ગુણો છે એ ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પાસે જ છે જે બાકી બધા પાસે નથી. એટલે કે આ રીતે આપણે સમજી શક્યા કે ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને રૂપે આપણે ખાલી ભગવાનના અંશ રૂપે છીએ. આપણામાં નો ડાઉટ ક્વોન્ટિટી વાઇઝ આપણે જોઈએ તો કદાચ આપણે કહી શકું કે ભાઈ 80% ક્વોન્ટિટી તો છે ને મારામાં, તો એ રીતે પણ આપણે સંપૂર્ણ નથી. આપણે
પૂર્ણ નથી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ 64 ગુણો સાથે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, જે આપણે બ્રહ્મા, શિવજી અને વિષ્ણુ પાસે બી અમુક ગુણો જે છે એ લોકો પાસે નથી. તો આ રીતે આપણે અહીંયા સમજ્યા. હવે એકત્વ અને તફાવત બી આપણે જોઈ લઈએ કે ભાઈ એકત્વની અહીંયા એ રીતે દાખલો આપીને સમજાવેલો છે કે ભાઈ એકત્વની ભાવનાનું એટલા માટે અસ્તિત્વમાં છે કારણ કે શક્તિમાં અને શક્તિમાનમાં કોઈ તફાવત નથી, એ બંને એકત્વની ભાવના છે. એટલે કે આપણે જાણીએ છીએ કે આ બધી જે ભગવાનની શક્તિઓ છે એ શક્તિઓની પાછળ એક શક્તિમાન છે, અને એ શક્તિમાન અને એ ભગવાનની શક્તિઓમાં એ વચ્ચે કોઈ તફાવત નથી, એ બંને એક જ છે. અને હવે વિશ્લેષણ રીતે એટલે કે એનાલિટિકલ રૂપે જો આપણે જોવું હોય એટલે કે વિશ્લેષણની દ્રષ્ટિએ જો કે પ્રકાશ અને ગરમી અગ્નિથી જુદા છે, પરંતુ પ્રકાશ અને ગરમી વગર અગ્નિનો કોઈ અર્થ નથી. એટલે કે જ્યાં જ્યાં અગ્નિ હોય, નાની અગ્નિ હોય કે મોટી અગ્નિ હોય, એનામાં તાપ, ઉષ્ણતા અને પ્રકાશ એ સાથે રહેવાનો જ છે. હોઈ શકે એક નાનકડી દિવાસળી હોય, એની આપણને ગરમી અથવા ઉષ્ણતા આપણને ઓછી લાગે અને આપણને ઓછો પ્રકાશ આપતો હોય, પણ ડેફિનેટલી જ્યાં જ્યાં આપણે દિવાસળી બી પ્રગટાવીએ ત્યાં અગ્નિ અને પ્રકાશની સાથે સાથે આવવાના જ છે, આપણે ઉષ્ણતા આવવાની જ છે. એ આપણે ભિન્ન રીતે નથી. આપણે કોઈ કહીએ કે ચાલો અગ્નિને બહાર કાઢી દો અને પ્રકાશ અલગ તારવી દો અને એની ઉષ્ણતા અલગ તારવી દો, તો એ કોઈ ન કરી શકે. એટલે કે એવી રીતે સમન્વયની દ્રષ્ટિએ જોતા પ્રકાશ, ગરમી અને અગ્નિ એ બધા એકના એક જ છે, એ બધા વચ્ચે કોઈ ડિફરન્શિએશન છે નહીં. એવી રીતે ભગવાનની શક્તિઓ અને એ શક્તિઓના જે સ્ત્રોત છે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે શક્તિમાન તરીકે એ બધું એક જ છે, એને આપણે અલગ રીતે ન તારવી શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકત્વ અને તફાવત કેવી રીતે સમજવાનું એ આ મંત્ર દ્વારા આપણને સમજાવે છે. હવે આપણે ઈશોપનિષદ મંત્ર 8 લઈ લઈએ, જે આપણે આજનો છેલ્લો મંત્ર એ રીતે જોઈ લઈએ. એવા મનુષ્ય જાણવું જોઈએ કે હકીકતમાં પરમેશ્વર સૌથી મહાન, કાયા રહિત, સર્વજ્ઞ, દોષ રહિત, નાડી વગરના, પવિત્ર અને નિષ્પાપ, આત્મનિર્ભર, તત્વજ્ઞાની અને અનાદિકાળથી દરેકની ઈચ્છાઓ પરિપૂર્ણ કરનારા છે. હવે આમાં પણ લગભગ આપણને 7 થી 8 ચીજ ભગવાન શ્રી કૃષ્ણના ગુણો વિશે જાણવા મળશે. એમાં હોઈ શકે 2-3 ચીજ આપણને નવી બી જાણવા મળી શકે, જેમ કે નિરાકાર અને પાછા કાયા રહિત. તો આપણે તો જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આકાર સાથે છે, તો કેવી રીતે આપણે સમજવું અહીંયા આપણે કે કાયા રહિત અથવા તો નાડી વગરના, તો એ પણ આપણે આ મંત્ર દ્વારા આપણે સમજશું. તો સૌ પ્રથમ આપણે પેલા ભગવાનના ગુણો જોઈએ કે જેમ અહીંયા કીધું કે ભગવાન નિરાકાર નથી, એટલે કે કાયા રહિત નથી. જયારે મંત્રમાં લખેલું છે કાયા રહિત, તો આપણે કેવી રીતે કાયા રહિત અને કાયા રહિત વગરના સમજવું એ આપણે જોઈએ. એટલે કે તેમનું આપણા જેવું સ્વરૂપ નથી, પણ તેમનું પોતાનું દિવ્ય સ્વરૂપ છે. એટલે કે શું આપણે જે પ્રમાણે અત્યારે મનુષ્ય દેહ ધારણ કરેલો છે અથવા કોઈ બી પ્રકારનો એવો દેહ ધારણ કરેલો હોય જેમાં આત્માનો વાસ છે, એને કંઈક ને કંઈક એવી સ્પેસિફિક બોડી ને બધું હોય. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું જે દેહ જે છે એ આપણા જેવું દેહ નથી, અને આપણા જેવું દેહ જે છે એ શું છે કે ત્રિગુણી માયાના અંડરમાં છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જે દેહ જે છે એ ત્રિગુણી માયાના અંડરમાં નથી આપણે, એટલા માટે આપણે દિવ્ય જે છે. અને એ જે બીજો રીતે એ જ રીતે સમજવાનું છે કે આપણી જે ઇન્દ્રિયો જે છે એ આપણી ઇન્દ્રિયો પણ છે ને અપૂર્ણ ઇન્દ્રિયો છે. આપણે એક દાખલો લઈએ કે માની લે આપણને આંખ આપેલી છે, હવે આંખથી આપણને દેખાય છે, તો હવે એવી કઈ ચીજ છે કે જેનાથી જ આપણે જોઈ શકીએ છીએ અથવા એના વગર આપણે જોઈ બી શકતા નથી? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. આ તો બહુ ઈઝી પ્રશ્ન છે. મન કે હૃદય? મન કે હૃદય? ના માતાજી, નહીં, મનની આંખ આપણે કહીએ ને કે મનની આંખ. બધી આંખ બરાબર છે, પણ આ તો આપણે ભૌતિક દુનિયાની આપણે આંખની વાત કરીએ છીએ. આવી આંખને પણ એક ચીજ જોવે છે તો જ આપણે જોઈ શકીએ છીએ, નહીં તો આપણને દેખાતું બી નથી. દૂરબીન પ્રભુજી, દૂરબીન. હા, દૂરબીન થી તો આપણે દૂરનું બી જોઈએ અને બહુ નજીકનું જોઈએ તો ચાલે જોઈ શકીએ. પ્રકાશ છે ને? હા, પ્રકાશ કોણે કીધું? પ્રકાશ પ્રભુજી. અચ્છા, શોભા માતાજી જવાબ આપ્યો, ધન્યવાદ શોભા માતાજી. ઓકે, જે પ્રકાશ. આજે માની લો આપણને અંધારામાં કોઈ આપણને ઉભા રાખી દે, આપણી પાસે આંખ છે, માની લો ને મારા જેવા ચશ્મા નથી કે કાંઈ નથી કોઈ બાયફોકલ કે નથી કોઈની આંખ એકદમ પરફેક્ટ આંખ છે. આપણે કહીએ ત્યારે કે પરફેક્ટ એટલે કે પૂર્ણ આંખ, એટલે કે એની આંખમાં કોઈ ડિફેક્ટ નથી એવી રીતે. હવે એને માની લો એ જ માણસને એની બંને આંખ ખુલ્લી રાખીને એને અંધારામાં ઉભો રાખી દીધો, તો શું એ જોઈ શકવાનો હતો?
એને શું દેખાવાનું અંધારામાં? એકદમ ટોટલી ડાર્ક હોય, એકદમ બ્લેકઆઉટ હોય, એમાં કઈ જોઈ શકવાનો છે? કઈ ચીજ નહીં દેખાય એને. પણ જ્યારે કંઈક પ્રકાશ હશે ત્યારે જ એની આંખ છે ને કહી શકે કે એક્ટિવ થાય છે, ત્યારે જ એની સામે જે કાંઈ પણ ચીજ વસ્તુઓ જે આવે એને જોઈ શકે છે. બાકી અંધારામાં પણ એ ચીજ હોય, માની લો એના અંધારામાં ટેબલ હોય, લેપટોપ હોય, અને ટોટલી બ્લેકઆઉટ થઈ ગયું હોય, એને કાંઈ નહીં દેખાય એમાં. પણ જેવો પ્રકાશ આવશે, માની લો આપણે પ્રકાશ રૂપી સૂર્યનો પ્રકાશ લઈએ કે ભાઈ ટ્યુબલાઇટ લઈએ કે કાંઈ બી લઈએ, જ્યારે આવશે ત્યારે જ એને બધું દેખાવાનું શરૂ થશે. એટલે આપણે એમ બી ન કહી શકીએ કે આપણી આંખ જે છે એ પણ આપણે સંપૂર્ણ રીતે, ભલે ચશ્મા કે કાંઈ ન હોય તો પણ પૂર્ણ છે અથવા પરફેક્ટ આઈ છે. કારણ કે વિધાઉટ આઈઝ આપણે આંધળા છીએ, આપણે એક રીતે કહી શકીએ આપણે. એટલા જ માટે તો આપણો જે મૃત્યુલોક છે આપણે એને આપણે અંધકારમય કહીએ છીએ. કારણ કે આનામાં આપણને સૂર્યનો પ્રકાશની જરૂર પડે છે, ત્યારે જ બધું એમાંથી તેજિત થાય છે, પ્રકાશિત થાય છે, ને આપણે બધું જોઈ શકીએ છીએ. અને સૂર્યનો પ્રકાશ બી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ થાય છે આપણને. એટલા માટે આપણે એ રીતે સમજી શકીએ કે ભાઈ આપણી જે ઇન્દ્રિયો જે છે બધી અપૂર્ણ છે આપણે. હવે એક બીજો દાખલો લઈએ આપણે. જે માની લો આપણે અત્યારે મોઢામાંથી શબ્દને કાઢીએ છીએ, તો એ જે શબ્દ આપણને સામેવાળાને કોઈકને સંભળાય છે, એ કઈ ચીજ એવી પ્રેઝન્ટ છે કે તો જ એ આપણે શબ્દ રૂપી બહાર નીકળે છે ને સામેવાળા સુધી પહોંચે છે અને સામેવાળાને સંભળાવી છે? હવા. આકાશ. જી હા, હવા, આકાશ, ખમ, આ બધું છે કે જેમાંથી આપણા શબ્દો પાસ થાય છે, બીજા સુધી પહોંચે છે અને સંભળાય છે. નહીં તો આજે માની લો એ ન હોત, આપણે ગમે તેટલું બોલીએ, સામેવાળાને કાંઈ સંભળાવવાનું નથી. એટલે કે આપણી ઇન્દ્રિયો છે ને પૂર્ણ નથી. એટલે કે આપણને પણ બીજી ચીજોની જરૂર પડે છે, ત્યારે જ એને આપણી ઇન્દ્રિયમાં સો કોલ્ડ પૂર્ણતા આવે છે. એ પણ સો કોલ્ડ, બાકી પૂર્ણ છે જ નહીં આપણે સંપૂર્ણ રીતે. તો એ બધું શું છે, ભગવાનની જે ઇન્દ્રિયો જે છે ને એને આવી બધી ચીજોની જરૂર નથી. એ કોઈ પણ ઇન્દ્રિયો દ્વારા, કોઈ પણ અંગ દ્વારા, કોઈ પણ ઇન્દ્રિયનું કાંઈ પણ કામ કરી શકે છે આપણે. એટલા માટે આપણે ભગવાનનું જે દેહ જે છે આપણે દિવ્ય રૂપ છે, અને એ રીતે આપણે નિરાકાર આપણે સમજવાનું છે કે જે આપણી જે આપણે ટેમ્પરરી જે આપણને જે બોડી મળેલી છે એ કોઈક ના કોઈક ઉપર ડિપેન્ડ છે. જ્યારે એમનું જે દેહ જે છે એ રીતે નિરાકાર છે, કારણ કે એને કોઈના ઉપર ડિપેન્ડન્સી છે નહીં આપણે. અને તે અમૂર્ત છે, એટલે નશો નથી, જેનો અર્થ છે કે તેમના શરીર અને આત્મા વચ્ચે કોઈ ભેદ નથી. ન તો તેને પ્રકૃતિના નિયમ અનુસાર શરીર સ્વીકારવાની ફરજ પાડવામાં આવે છે, જેમાં આપણે જાણીએ છીએ ડેફિનેટલી આપણે પ્રકૃતિના નિયંત્રણ હેઠળ છીએ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તો એ ત્રિગુણી માયાના નિયંતા છે, એમના પ્રભાવ હેઠળ છે. એટલે કે એ પણ એમના નિયંત્રણ હેઠળ આવતા નથી. એટલે કે એ બીજી જ આપણે સમજ છે કે ભાઈ એ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણનો જે દેહ જે છે એ આપણે નિરાકાર રીતે એવી રીતે બી આપણે લઈ શકીએ છીએ આપણે. પછી ભગવાન સંપૂર્ણ છે, તેમના દેહ, મન અને તેમના પોતાના વચ્ચે કોઈ પણ તફાવત હોતો નથી. તે બધા એકના એક છે. જેમ આપણે જાણીએ છીએ, આપણું પહેલા જે દેહ જે છે આપણું ગ્રોસ બોડી, એટલે કે આપણે બાહ્ય શરીર, પછી એની અંદરમાં આપણું સટલ શરીર એટલે કે સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીર આપણું શેનું બનેલું હોય છે? કયા 3 તત્વોનું જે આપણે 7મા અધ્યાયમાં જાણ્યા હતા આપણે? મન, બુદ્ધિ, અહંકાર. મન, બુદ્ધિ અને અહંકાર. વેરી ગુડ, બહુ સરસ. ચાલો, અને એના પછી આપણે આવે છે આપણું આત્મા. એટલે કે આપણે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને શું છે, આવા ડિફરન્શિએશન કઈ છે નહીં. ભગવાન શ્રી કૃષ્ણ આત્મા બી એક છે, પરમાત્મા બી એક છે, એનું સૂક્ષ્મ શરીર બી એક છે, એનું ગ્રોસ શરીર એટલે કે સ્થૂળ શરીર બી એક જ છે. એટલે કે આ રીતે બી આપણે સમજી શકીએ કે કેવી રીતે નિરાકાર છે અને કેવી રીતે આકાર સાથે છે. આ રીતે આપણે સમજવાનું કે ભગવાન શ્રી કૃષ્ણનું આપણે કેવી રીતે સમજીએ, વિશ્લેષણ રૂપે આપણે સમજી ગયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ સર્વજ્ઞ છે, એટલે બધાનું જ્ઞાન એમને છે. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ 15મા અધ્યાયમાં આપણને કીધેલું છે કે બધાના વેદોનું સંકલન કરતા હું પોતે છું, અને વેદોનો ઉદ્દેશ છે જાણવા ખાતર બી હું જ છું. એટલે કે જ્ઞાન, જ્ઞેય અને જ્ઞેયમ ત્રણેય ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. જેમ આપણે વેદો દ્વારા બધું આપણે જાણીએ છીએ, શ્રીમદ ભગવદ ગીતા અને બધાનો આપણો જાણવાનો ઉદ્દેશ શું છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ, અને એ પોતે સર્વજ્ઞ છે આપણે. અને સર્વશક્તિમાન, શુક્રમ, દ્રવ્ય અને ભાવનામાં અને આત્માને પદાર્થમાં પરિવર્તિત કરી શકે છે. એટલે કે આના સંદર્ભમાં કોઈ મને એક્ઝામ્પલ આપી શકે એવું કે આત્મા અને પદાર્થમાં પરિવર્તિત કરી શકે છે, અથવા તો ભાવના અને આત્માને? કોઈ એવા એક્ઝામ્પલ? જે પ્રભુજી બોલો, જયેન્દ્ર પ્રભુજી. પ્રશ્ન શું હતો પ્રભુ, ફરી કહેજો એકવાર. ક્લિયર નથી, બરાબર ફરીથી બોલો ને, સંભળાતું નથી બરાબર. એટલે પ્રભુ પ્રશ્ન ખ્યાલ ના આવ્યો પ્રભુ.
અચ્છા, પ્રશ્ન ખ્યાલ. એટલે પ્રશ્ન એ છે કે જે પ્રમાણે અહીંયા લખેલું છે કે દ્રવ્ય ને ભાવનામાં અને આત્મા અને પદાર્થમાં, એટલે કે આત્મા આપણે જાણીએ છીએ કે એક ચેતના છે અને પદાર્થ એટલે કે આપણે જાણીએ કે ભાઈ નોન લિવિંગ ચીજ, એટલે કે કોઈ સબસ્ટેન્સ અથવા તો કોઈ મેટર. તો એ આત્માને એટલે કે સજીવ વસ્તુને બી પદાર્થમાં એટલે કે નોન લિવિંગમાં કન્વર્ટ કરી શકે છે અને દ્રવ્યને આહલ્યાને પથ્થર બનાવી દે છે. બરોબર જી. અને આંસુ પ્રભુજી, દ્રવ્ય એટલે આંસુ. દ્રવ્ય એટલે આંસુ, બરોબર એકદમ. હવે દ્રવ્ય ને ભાવનામાં એટલે કે માની લો ભાવનામાં કેવી રીતે કન્વર્ટ, દ્રવ્ય એટલે સમજી ગયો બરાબર આંસુ. હવે ભાવનામાં કેવી રીતે કન્વર્ટ થાય આપણે? ભાવનામાં એટલે પ્રભુજી ઇમોશન્સ ને, લાગણી, પ્રેમ આપણે. હા જી હા, ઓકે. તો એનો કોઈ મને દ્રષ્ટાંત આપો, એ કેવી રીતે કન્વર્ટ થાય છે આપણે? એટલે જ્યારે કૃષ્ણ ભગવાને સ્વરૂપ આપણે લીલા પ્રગટ કરી તો કંઈક ને કંઈક એમને કોઈની ભાવનાને જ પ્રદર્શિત કરી ને, એ રીતના થાય પ્રભુજી? બરોબર છે, એકદમ આપની વાત બરોબર છે. પણ હવે કોઈ દાખલો આપો કે દ્રવ્ય ને ભાવનામાં, એટલે કે દ્રવ્ય આપણે કીધું આંસુ, બરાબર, આંસુ ને ભાવનામાં પ્રગટ કરી આપે. પછી મારું એમ મીરાબાઈ નું આવી શકે પ્રભુજી કે આપણે લાલો રાખ્યો હોય તો લાલાને આપણે સુવડાવતા હોય ને એવું કઈ કરતા હોય અને એ સમયે આપણે કોક આવી ગયું હોય ને એ કે કામ ના થતું હોય, એ સમયે આપણને અંદરથી દુઃખ થતું હોય, એ ભાવના કહેવાય, એવું હું સમજુ છું. ઓકે, આ બી બરોબર છે, એકદમ સારો એક્ઝામ્પલ છે. કૃષ્ણ સુદામાનું મિલન પ્રભુજી. હા, કૃષ્ણ સુદામાનું મિલન પણ એક ટાઈપનું ભાવના તરીકે બરાબર છે. આપણે દ્રવ્ય ને ભાવના, કારણ કે કૃષ્ણ સુદામાજી રડતા હતા અને કૃષ્ણજીને એમની પ્રેમ મિત્ર ભક્તિ ત્યાં પ્રગટ થતી હતી. ડેફિનેટલી ભક્તિને પ્રગટ થાય છે. સુખમાં બી રડીએ છે કોકવા ને દુઃખમાં બી રડીએ છે. એકદમ બરોબર, એકદમ. તો આ બધા એકદમ દ્રષ્ટાંત આપે છે, બધા આપેલા એકદમ બરોબર છે. તો ઘણી વાર શું છે કે ભાઈ આપણા જેમ કે માની લો કોઈક એવી સિચ્યુએશન આપણી સામે ઘટિત થયેલું હોય, જેમ કે દાખલા તરીકે લઈએ કે કોઈકનું અચાનક અવસાન થઈ જાય, આપણને યાદ આવે તો આપણા જે બધા ઇમોશન્સ છે, જે આપણી ભાવના છે, બધું ઓટોમેટિકલી આપણા આંખમાંથી આંસુ રૂપી બહાર આવી જાય છે. આપણને ક્યારેક કોઈ રોવાની કોઈ આપણે એક્ટિંગ નથી કરવી પડતી, કે કોઈ એવા આંખમાં કંઈક એવા ડ્રોપ્સ કે કઈ નથી નાખવા પડતા કે આપણને રોવું આવે. એ તો બધી એક્ટિંગ કરવી ત્યારે, પણ આવી રીતે કોઈ આપણી ભાવના જ્યારે હોય ઓટોમેટિકલી આપણા આંખમાંથી આપણે દ્રવ્ય બહાર નીકળી આવે ને આંસુ બહાર આવે છે. એટલે આ રીતે બી આપણે લઈ શકીએ. એવી રીતે જેમ આપણે કીધું કોઈ કે સુખના બી આંસુ બહાર આવે છે. એટલે કે જે આપણા ભાવના જે અંદર ઇમોશન્સ, લાગણીઓ જે બધી જે છે, આવી રીતે દ્રવ્ય રૂપે આપણે બહાર આવી શકીએ છીએ. અને આત્મા અને પદાર્થમાં એ પણ આપણે સરસ એક્ઝામ્પલ આપ્યો કે અહલ્યાને આપણે પથ્થરમાં આપણે કન્વર્ટ કરેલા હતા. પછી રામજી જાય છે અને એને જયારે વનવાસમાં જાય છે ત્યારે પથ્થર રૂપીને ટચ કરીને એને મોક્ષ આપે છે. અને એવી જ રીતે આપણે કોઈ કે મીરાબાઈ નું બી એક્ઝામ્પલ આપ્યું, જયારે મીરાબાઈ એના ભજનમાં એમાં ભક્તિમાં લીન હોય છે ત્યારે એમને હાનિ પહોંચાડવા માટે કોઈ સાપ લઈને આવે છે અને એ સાપ જયારે એની સામે ખોલવામાં આવે છે ત્યારે સરસ મજાનો હાર બની જાય છે. તો એ પણ આપણે જાણી શકીએ છીએ કે ભાઈ જેમ કે આત્મા અને પદાર્થમાં, એટલે કે ભાઈ ઈ સાપ ત્યારે પદાર્થ રૂપમાં એટલે કે હારના રૂપમાં કન્વર્ટ થઈ ગયો અને મીરાજી એને ગ્રહણ કરે છે એ હારને. આ બધા આપણી સામે એવા દ્રષ્ટાંત અને એક્ઝામ્પલ છે. આપણે દ્રવ્ય અને ભાવનામાં અને આત્મા પરિવર્તન કરી શકીએ છીએ. એટલે કે એમની પાસે એવી બધી ટાઈપની શક્તિઓ છે. તો આ જ રીતે આપણે બ્રહ્મ સંહિતામાં બી ભગવાનનું એનું જીવન જેવું જ વર્ણન આપવામાં આવેલું છે. ત્યાં તેમને સચ્ચિદાનંદ વિગ્રહ તરીકે વર્ણવેલા છે. તેનો અર્થ એ છે કે તેમનું શરીર દિવ્ય, શાશ્વત, જ્ઞાન અને આનંદ પૂર્ણપણે ધરાવે છે. બ્રહ્મ સંહિતા 5:32 ભગવાન પોતાના શરીરના કોઈ પણ ભાગથી અન્ય ગમે તે ઇન્દ્રિયનું કાર્ય કરી શકે છે. તો આ બધી ચીજ આપણે બ્રહ્મ સંહિતામાં બી વર્ણવેલી છે. આ જે પ્રમાણે બ્રહ્મ સંહિતાનું જે અહીંયા વર્ણન કરેલું છે, મેં આ ડેફિનેટલી વાંચેલું નથી. જે પ્રમાણે અહીંયા લખેલું છે પ્રમાણે વર્ણવું છું આપણી સામે. પણ જે પ્રમાણે મેં પોતે વાંચેલું છે અને અધ્યયન કરેલું છે એ પ્રમાણે હું આપને કહું. આપણે ભાગવતમના આપણે બીજા સ્કંદમાં આપણે જોજો 10મા અધ્યાય,
એ જયારે તમે સ્ટડી કરશો તેમાં ભગવાન શ્રી કૃષ્ણના એક એક અંગનું છે ને આપણે નિરૂપણ કરેલું છે. એટલે કે એક એક અંગ કેવી રીતે આપણે જયારે ભૌતિક સૃષ્ટિનું બધું સર્જન થયું ત્યારે જેમ કે ભગવાન શ્રી કૃષ્ણને જોવાની ઈચ્છા થાય છે, તો જયારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના આંખો ખોલે છે ત્યારે સૂર્યરૂપી પ્રકાશથી બધું ત્રેજીત થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ જોઈ શકે છે. ભગવાન શ્રી કૃષ્ણને સાંભળવાની ઈચ્છા થાય છે ત્યારે એ કેવી રીતે સાંભળે છે એ બધાનું બી વર્ણન કરેલું છે. ભગવાન શ્રી કૃષ્ણના હાથોનું, પગોનું, ઉદરનું, બધી ચીજોનું ભગવાન શ્રી કૃષ્ણના એક એક અંગનું છે ને એમાં સરસ રીતે વર્ણન કરેલું છે. બીજા સ્કંદનો આપણે 10મો અધ્યાય તમે ફોલો કરજો, તેમાં એકો એક ચીજ ભગવાન શ્રી કૃષ્ણના અંગનું આપણે વર્ણન કરેલું છે. તો હવે આપણે જોઈએ કે યથાર્થ અખ્યાત એટલે કે આ બધાનું એસેન્સ શું છે. આપણે આ બધાનું શ્રીંગાર આરતી, બરોબર જી શોભા માતાજી. ગોવિંદમ આદિ પુરુષમ, સરસ, ધન્યવાદ શોભા માતાજી. આ બ્રહ્મ સંહિતાનું છે ને એ શ્રીંગાર આરતીમાં આખું ગવાય છે. માયાપુર હું હતી ને ત્યારે મેં સાંભળી હતી. ઓકે, સરસ માતાજી. હવે યથાર્થ એટલે કે આ બધાનું એસેન્સ શું છે. આપણે કે અનાદિકાળથી ભગવાન જીવોની જરૂરિયાતોની પૂર્તિ કરી રહ્યા છે. આ શબ્દનો અર્થ થાય છે કે ભગવાન જીવોને બરાબર તેમની ઈચ્છા અનુસાર બક્ષિસ પ્રદાન કરે છે. એટલે કે નો ડાઉટ ભગવાન શ્રી કૃષ્ણ બધાની ઈચ્છા તો પૂરી કરે છે, પણ એ કેવી રીતે કરે છે, ક્યારે કરે છે? તો કે ભાઈ અહીંયા જે પ્રમાણે લખેલું એ પ્રમાણે ભગવાન જીવોની બરાબર એટલે કે જીવોને બરાબર એટલે કે જીવો જ્યારે લાયક બને ત્યારે ભગવાન એની ઈચ્છાની પૂર્તિ કરે છે, અને જીવો જેવી રીતે લાયક બને એ પ્રમાણમાં ભગવાન શ્રી કૃષ્ણ એની ઈચ્છાઓ પૂરી કરે છે. એવું નહીં કે ભાઈ એના ભક્તો અથવા એના જે બધાની ઈચ્છાઓ હોય ભગવાન શ્રી કૃષ્ણ જસ્ટ એની આપણે કે આદેશના ઓલા પાલન કરીને કરે કે ભાઈ ચાલો મેં આ ઈચ્છા પ્રગટ કરી, ભગવાન શ્રી કૃષ્ણે મારી ઈચ્છા જાણી લીધી, જે પ્રમાણે આપણે એક્ઝામ્પલ દ્વારા જાણ્યા ગુલાબ અને એની સુગંધ દ્વારા, ને ભગવાન શ્રી કૃષ્ણ તરત ને તરત આપણી ઈચ્છા પૂર્ણ કરી દે. ડેફિનેટલી નોટ. આપણે જેમ આપણા બાળક હોય, બાળક તો આપણે ઘણી વાર આપણી ઘણી બધી ડિમાન્ડો કરતી હોય આપણે, તો શું આપણે તરત ને તરત અને ઇમિડિયેટલી બધી એની ઈચ્છાઓ પૂરી કરીએ છીએ? અને ઘણી ઈચ્છાઓ તો એવી હોય છે કે આપણે પૂરી કરતા બી નથી, અને થોડા સમય પ્રમાણે પોતે બાળક બી સમજી જાય છે કે આ ઈચ્છા મારી ખોટી હતી, અથવા આ ઈચ્છા પોતે ભૂલી જાય કે ભાઈ આ ઈચ્છાઓ મેં કઈ રીતે બી. એટલે કે એ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ જેમ બાળક પોતે નથી સમજતો કે ભાઈ મારે કઈ ઈચ્છા કરવી જોઈએ, કઈ ઈચ્છા ન કરવી જોઈએ, કઈ ઈચ્છા ક્યારે કરવી જોઈએ, કઈ ઈચ્છા ક્યારે ન કરવી જોઈએ, કઈ ઈચ્છા કેટલી માત્રામાં કરવી જોઈએ, કઈ ઈચ્છા કેટલા ઓછા માત્રામાં કરવી જોઈએ, એ બધું જે બાળક જાણતો નથી એવી રીતે આપણે પણ જાણતા નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ બધું જાણે છે. અને એવી રીતે જીવોને બરાબર એટલે કે જ્યારે આપણા પ્રમાણે બરાબર હોય, રાઈટ ટાઈમ હોય, રાઈટ ક્વોન્ટિટી, રાઈટ પ્લેસ બધું હોય, ત્યારે જઈને ભગવાન શ્રી કૃષ્ણ આપણી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. હોઈ શકે ઘણી ઈચ્છાઓ આપણી પૂર્વજન્મની ઈચ્છાઓ આ જન્મમાં પૂરી થાય, હોઈ શકે આ જન્મની ઘણી ઈચ્છા આપણા આવતા જન્મમાં પૂર્ણ થાય. આપણે બધી એવી ઈચ્છાઓ એટલે કે સકામ કર્મોથી બંધાવવાનું પ્રેફર કરીએ તો, અને જો આવી ઈચ્છાઓ ન કરવી તો સૌથી સારું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવાત્મા કંઈક ઈચ્છે છે અને ભગવાન વ્યક્તિની યોગ્યતાના પ્રમાણમાં તે ઈચ્છાનો હેતુ પૂરો પાડે છે. એટલે કે ડેફિનેટલી આપણી ઈચ્છાઓ અનેક હોય છે, અનેક માત્રામાં હોય છે, ક્યારેક ઓછી માત્રામાં હોય છે. આપણને ખબર નથી હોતી કે મને આટલું જોવે, પણ ભગવાન શ્રી કૃષ્ણ જયારે આપે ત્યારે આપણને વધારે માત્રામાં આપે છે અને વધારે સારી રીતે આપે છે. એટલે કે આપણે આપણી ઈચ્છાઓને જાણતા નથી, પણ એ સરસ રીતે જાણે છે, અને પ્રોપર ટાઈમ અને પ્રોપર પ્લેસ અને પ્રોપર ક્વોન્ટિટીમાં આપણી ડેફિનેટલી ઈચ્છાઓને બધી પૂરી પાડે છે. તો આ રીતે આપણો અહીંયા 8મો મંત્ર બી કમ્પ્લીટ થાય છે. પાંચા કલ્પતરુ કહે છે કૃપા સિંધુ વચ્ચે પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જો આના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન બી લઈ શકીએ છીએ આપણે. કેટલો ટાઈમ છે આપણી પાસે? હજી અડધી કલાક જેવો ટાઈમ છે. તો મંત્ર નંબર 9 અને 10 શરૂ કરવો છે કે પછી આજે અહીંયા વિરામ આપવો છે કે પ્રશ્ન કરી લેવા છે, જનરલ ડિસ્કશન કરવું છે? આપની ચોઈસ પ્રમાણે આપણે આગળ વધીએ. બધા હવે આપની ઈચ્છા કે મને. હરે કૃષ્ણ. મંત્ર 9 ને 10 લઈ લેજો, લેવાય તો લઈ લેવો છે. મંત્ર 9 ને 10 પ્રભુજી મારે લીવ થવું પડશે પ્રભુજી. અમારે ઇસ્કોન ના જે આજે શનિવારના પાઠ છે 8 વાગે ચાલુ થઈ જાય છે, અને અમારા ઘર 12 જ થાય છે, એટલે
હરે કૃષ્ણ પ્રભુજી, મારો એક પ્રશ્ન હતો કે તમે કીધું ને કે બધામાં આપણે ભગવાનની શક્તિના દર્શન કરવાના છે, એટલે ભગવાનને હા એકત્વ ભાવ, પણ તો પછી આપણે કોઈ બી આપણે ખરાબ વ્યક્તિ હોય એનામાં પણ કેવી રીતે એમની શક્તિ જોવાય? આતંકવાદીઓ હોય કે પછી બીજા કોઈ એવી રીતના જે ખરાબ વાળા હોય એમનામાં કેવી રીતે આપણે જોવાના? સૌ પ્રથમ આજ છે ને આપણે જોવાની પ્રક્રિયા છે. આજે ઈ આતંકવાદી છે, આપણે ઈ જોઈએ છે, એટલે કે મનમાં આપણે એક ધારણા કરી લીધી કે ઈ માણસ ખરાબ છે આપણે, અથવા તો એ કુકર્મના એમાં પ્રવૃત્ત થયેલો છે. ડેફિનેટલી ઈ આપણે ઉપર છેલ્લી જોવાની સ્થિતિ થઈ આપણે. પણ હવે આપણે જયારે આ બધું જે જ્ઞાન મેળવેલું હોય ત્યારે આપણે છે ને આપણી ઈ જોવાની દ્રષ્ટિને થોડી ઘણી આપણે ચેન્જ કરી શકીએ. સૌ પ્રથમ તો શું છે કે ચાલો ઈ અત્યારે જે કર્મોને બધું કરી રહ્યો છે અને જે એક્ટિવિટીમાં પ્રવૃત્ત થયેલો છે, આતંકવાદી છે, એ શેના હિસાબે કરી રહ્યો છે? તો કે ભાઈ ડેફિનેટલી જીવે છે અને તમો ગુણના આશ્રય હેઠળ અત્યારે પોતાનું જીવનકાળ દરમિયાન ગાળે છે. પણ એની અંદરમાં જે આત્મા જે છે એ તો મલિન નથી, એ તો જરાય દૂષિત નથી, એ તો જરાય અપવિત્ર નથી, એ તો ભગવાનની શક્તિ જ છે. એટલે કે ઈ આપણે પેલા ઈ રીત જોવાની છે. પછી હવે બીજી જે આપણે દ્રષ્ટિ જે ઉપર છેલ્લી જે જોઈએ છે કે ભાઈ ચાલો ઈ જે ગુણમાં પ્રવૃત્ત થયેલો છે એના તમો ગુણના હિસાબે જે છે, એટલે કે ઈ પ્રમાણે આપણે હોઈ શકીએ, એ પ્રમાણે આપણું થોડુંક એની સાથેનું વર્તન અથવા બિહેવિયર એ પ્રમાણે ચેન્જ કરી શકીએ આપણે. પણ અંદર ખાનેથી જે આપણે જે મેઇન જોવાની જે દ્રષ્ટિ જે છે એ આપણે આત્માને જોવાની છે. આ રીતે આપણી પોતાની દ્રષ્ટિને બી આપણે ડિફરન્શિએટ બી કરી શકીએ અને એકત્વ ભાવને બી આ રીતે આપણે કેળવી શકીએ. કોને ખબર છે કે ભાઈ આજે એનું બી હૃદય પરિવર્તન થાય, આજે એને બી પોતાનો સજા અને બધા જે ગુના કર્યા છે એનું પણ એને અહેસાસ થાય અને કાલે ઈ જ આતંકવાદી માની લે એની સજા બજાવી બધું ભોગવી લઈએ અને પછી જયારે એનો હૃદયમાં પરિવર્તન થાય અને પોતાની લાઈફમાં યુ ટર્ન લે અને ઈ જ માણસ પાછો માનીને ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત થાય, તો એ પણ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતામાં કહે છે કે એને સાધુ સમજવો જોઈએ, કારણ કે એના દ્રઢ નિશ્ચયપૂર્વક એમાં સરસ રીતે આગળ વધે છે. તો હવે એની આત્મા તો એની જ રહી ને. તો હવે તમે કહો અત્યારે તમે એને ખોટો અને ખરાબ રીતે આપણે માની લીધો તો એ શું પરમાનન્ટ એવી જ રીતે રહેવાનો છે? કદાચ રહી બી શકે, જો કદાચ અધમ ગતિમાં બી જવાનો હોય તો, પણ માની લો એનામાં બી એવી કોઈ કૃપા થાય અને જે અત્યારે એના કર્મો ને બધી સજા હતી એ બધા એના કોઈ એવા પાછલા કોઈ કર્મ કે પાપ હશે એને ભોગવી લીધી ને બધું થઈ ગયું અને હવે ઈ જ માણસ, ઈ જ મનુષ્ય જેનામાં આત્માનો વાસ છે એ આવી રીતે સરસ રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયો તો એટલે એ રીતે આપણે ભાવ કેળવવાનો છે. ઓકે પ્રભુજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. બાલ્ય લૂંટારાનું ઉદાહરણ આપી શકો? જી હર્ષા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. જી પ્રભુજી, આમાં જે લખ્યું છે ને યથાતથ્યનો ઉપયોગ કરે છે, તો એમાં એમ લખ્યું છે કે જીવને જો નરકમાં જવું હોય તો ભગવાન તેમ કરવા દે છે અને સ્વધામ ઈશ્વર પાસે જવું હોય તો એમ કરવા દે. પણ જીવને નરકમાં જવું હોય એવું તો ન જ હોય ને પ્રભુજી, એવું શા માટે? એટલે એ કઈ રીતે સમજી શકીએ? એમાં લખ્યું છે ને કે જીવને નરકમાં જવું હોય તો કોઈ રોકટોક વગર ભગવાન તેને તેમ કરવા દે છે અને જો સ્વધામ તો તેમ કરવા દે છે. તો નરકમાં જવું તો કોઈને ન હોય ને પ્રભુ. માતાજી, આપણે બધા અત્યારે જે લેવલ સુધી પહોંચી ગયા છે ને એટલે આપણે એવી દ્રષ્ટિ કેળવી શકીએ છીએ આપણને, કારણ કે એવું જ્ઞાન પ્રાપ્ત થયેલું છે કે ભાઈ આપણે એવી ઈચ્છા ન કેળવીએ કે ભાઈ આપણે શું કામ નરકમાં જવું. પણ જેમ અત્યારે લીના માતાજી જે પ્રશ્ન પૂછ્યો કે જે આતંકવાદી ને એ લોકો બધા જે હોય છે, આજે તમે માનો કે એ લોકો ઘણી વાર પોતાનું આખી જિંદગી છે ને એમાં કાઢી નાખે છે, ઠેઠ સમય સુધી એને આવું જ્ઞાન આવતું જ નથી. અને એનો જે આપણે 16મા અધ્યાયમાં જે દૈવાસુ પ્રકૃતિ વિભાગ જોયું તો આપણે એમાં અસુરી વૃત્તિ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેટલું સરસ 4થા શ્લોકથી 18મા શ્લોક સુધી આપણને વર્ણવે છે અને એનું આખું જીવનકાળ દરમિયાન બી એનું લક્ષ્ય એક જ હોય છે કે હું બધાથી વધારે પાવરફુલ બનું, આટલાને મેં માર્યા, હજી આટલાને મારી નાખીશ, આવી રીતે સફળ થયું, હવે આવી રીતે આમ સફળ થઈશ અને આમ મેં કરી નાખ્યું, ઓલું કરી નાખ્યું. એટલે આવી જ રીતે એની પોતાનું આખું જીવનકાળ દરમિયાન કાઢી નાખે છે અને દેટ મીન્સ કે એને ખબર નથી હોતી કે પોતે અસુરી ગુણો અથવા તમો ગુણીના પ્રભાવ હેઠળ જીવી રહ્યો છે અને પોતે એમ સમજે છે કે હું બહુ સારું જીવન જીવી રહ્યો છું કારણ કે મારા આટલા બધા ખુશામતકારો છે. આ બધા તમે જોજો, બધા શ્લોકોના શબ્દો છે એમાં આપણે સરસ રીતે વર્ણવેલું છે. તો આ રીતે જે આવા અસુરી લોકો હોય છે અથવા જે તમો ગુણીના પ્રભાવ હેઠળ જીવતા હોય છે એ લોકોની અંતિમ ઈચ્છા શું હોય છે તમે મને કહેશો? ઈ જ ને કે ભાઈ મારે આવી જ રીતે ફરીથી પાછું આવી રીતે મૃત્યુ લોકમાં આવવું છે ને મારે ફરીથી પાછું આવી રીતે જીવનકાળ જીવવું છે.
તો આવી રીતે ઈ લોકોના હિસાબે વિચારે છે કે હું મૃત્યુ સમય પછી પાછું મૃત્યુ અહીં આવીશ અને આવી રીતે જીવન જીવીશ, પણ એણે જે કર્મ કર્યા છે એ તો ભગવાન શ્રી કૃષ્ણ જોઈ રહ્યા છે બધા સાક્ષી તરીકે. તો ઈ પ્રમાણે એને શું છે કે ભાઈ એની ઈચ્છા શું છે, મારે આવું જ જીવવું છે. એને ખબર નથી કે મારી અંતકાળ કેવી રીતે થવાનું છે, પણ ભગવાન શ્રી કૃષ્ણને ખબર છે કે ભાઈ તે જે કર્મ કર્યા છે તારું અંતકાળ કેવી રીતે થવાનું છે, અને એ જ ઈચ્છા જો તું કેળવસ તો હું તારી ઈચ્છાને બી પૂર્ણ કરીશ અને તને બી અધમ ગતિમાં અથવા નીચલતા યોનિમાં નાખીશ, અથવા તો હોઈ શકે તને અસુરીમાં જન્મ આપીશ. જે ભગવાન શ્રી કૃષ્ણ ઈ જ અધ્યાયમાં આપણને ક્લિયર કરે છે કે હું અસુર લોકોને નિમ્નતમ યોનિમાં નાખું છું અને કદી પણ મારા સુધી પહોંચી શકતા નથી. તો આનો મતલબ શું? પોતાના સુધી પહોંચી શકવાનો મતલબ શું? એટલે કે ક્યારેય એ લોકો મુક્તિ અને મોક્ષને પામતા નથી, અને એની ઈચ્છા પૂર્ણ કરીને એ રીતે એવી અધમ યોનિમાં ભગવાન શ્રી કૃષ્ણ નિરંતર એને આપ્યા કરું છું, એ રીતે વર્ણવે છે શ્લોકમાં. તો આ રીતે એને આપણે થઈ શકીએ કે ભાઈ એની ઈચ્છા એ જ હતી કે મારે આવું જ જીવન જીવવું છે, તો ભગવાન શ્રી કૃષ્ણ કે છે હાલે તને નરક જીવન આપું જ છું. બરાબર પ્રભુજી, બહુ સરસ, ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ. પ્રશ્ન બી બહુ સારો હતો અને સારું બંને લિંક પ્રશ્ન હતા, લીના માતાજીનો ને આપનો, એટલે હું લિંક કરીને સમજાવી શક્યો. હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં બી જયેન્દ્ર પ્રભુજીએ લખેલું છે આત્માની દ્રષ્ટિથી જોવું બરોબર છે અને દ્રષ્ટિકોણ બદલવો જરૂરી છે, શોભા માતાજી લખેલું છે બરોબર. ઓકે, ચાલો બીજો કોઈ પ્રશ્ન કોઈનો? અને જેને જેને ટોપિક ચૂઝ કરવાના બાકી હોય પ્લીઝ ટોપિક ચૂઝ કરીને સોયની માતાજીને જણાવી દેજો. પ્રભુજી જૂના પ્રેઝન્ટેશન આ પહેલા થઈ ગયા છે એ સેજ મોકલવાનું કહેજો તમે. હા, એ આજે આપણે સવારે જે પ્રમાણે ડિસ્કસ કર્યું છે સોયની માતાજી ફોલો કરીને મોકલાવી દેશે, ગ્રુપમાં શેર કરી દેશે. ઓકે ઓકે. મને કઈ બહુ મોબાઈલમાં ફાવતું નથી એટલે જોઈને પછી શીખીને કરીશ, એટલે થોડીક વાર લાગશે. કઈ વાંધો નહીં માતાજી, આપણે બધા અત્યારે શીખીએ જ છીએ. આપણે હર્ષા માતાજી અને મને જે પ્રમાણે ખ્યાલ છે દીપ્તિ માતાજી, બધા જે પ્રમાણે દર્શના માતાજી મારા ખ્યાલથી એમને થોડું ઘણી ફાવટ છે કદાચ, પણ હર્ષા માતાજી માતાજી પણ બધા શીખીને પોતાનું પ્રેઝન્ટેશન આપેલું હતું. લીના માતાજી પણ એમ જ આપેલું હતું. ઘણું શીખ્યા, એટલે આમાં ઘણું શીખવા મળે છે આ રીતે, એટલે એક રીતે સારું થયું કે એ બાને અમે શીખ્યા પ્રભુજી. એટલે પ્રભુજી આપણે નોટમાં કે બુકમાં લખીને ફોટા પાડીએ ને એવી રીતે કરીએ તો ચાલે કે? ના માતાજી, કાં તો પીડીએફ બનાવો કાં પછી તમે પીપીટી બનાવો, બે માંથી એક બનાવશો ને તો સારું રહેશે. ખાલી ફોટા પાડીને આપશો ને તો એ તમારે સારું પ્રેઝન્ટેશન નહીં બની શકે, તમને પોતાને સંતોષ નહીં થાય. એટલે શ્લોક લખીને એના વિશે લખીને પછી બુકમાં લખીને પછી એની પીડીએફ બનાવવાની? ના, તમે કમ્પ્યુટરમાં તમારે લેપટોપ કે કમ્પ્યુટર જે હોય ને એમાં તમે પીડીએફ બનાવો. નથી, મારી પાસે કઈ નથી એવું, ખાલી ફોન જ છે. ઓ અચ્છા, ઓકે. તો માતાજી ચાલશે. ઓકે, તો પછી ચાલશે ફોટા ને લખી. હા, એટલે મને પ્રભુજી ફોનમાં પણ બને છે. ફોનમાં બી બને છે? અચ્છા. હા, મેં ફોનમાં બનાવી. પ્રભુજી એ છોકરાઓ ના હોય તો આપણને સ્લાઇડ બનાવવાનું આવડતું નથી. અમે પણ છોકરાઓની હેલ્પ નથી મારે, એટલે અત્યારે સેમ પ્રોબ્લેમ અહીંયા તો હું બીજાના બાળકોને કીધું બનાવી આપો. ટ્રાય કરીશ, હું બનતી પ્રયત્ન તો કરીશ, પણ એટલું બધું નથી ફાવતું મને મોબાઈલ. મોબાઈલ ઈઝી પડે છે પ્રભુજી, જો એવું હશે તો હું શીખડાવીશ માતાજીને. ઓકે, ધન્યવાદ માતાજી. તો આ બધા અંદરથી તમારો નંબર મૂકી દો ને, કોણ શીખવાડવાનું કે છે? નંબર ચેટ બોક્સમાં મૂકી દે. યુટ્યુબ પર ઘણા વિડીયો છે માતાજી, એ જોશો ને તો પણ આઈડિયા આવી જાય છે. મેં એવી રીતે જ કર્યું છે. ઇવન માતાજી આપણે દિશા માતાજીએ પણ મૂક્યો છે, આપણને વિડીયો બતાડ્યો છે કે કેવી રીતે કરવાનું આખું પ્રેઝન્ટેશન. કઈ સમજાયું નહોતું, મેં જોયો દિશા માતાજીનો વિડીયો. હા, એમાં એમને ફોનમાં જ કર્યું છે એમને બધું. હા, ટ્રાય કરીશું. હા, હરે કૃષ્ણ. સરસ. દર્શના માતાજી એમનો નંબર બી મૂકી દીધેલો છે ચેટ બોક્સમાં. તો પછી આજે આપણે 9-10 કવર કરવો છે આગળ, કે પછી હવે આજે વિરામ કરવું છે? જે પ્રમાણે કયું. ના, થોડીક વાત કરો પ્રભુજી, તમારો સત્સંગ થોડોક મળે. ચાલો પ્રભુજી હજી એક લઈ લો તો વાંધો નથી મારા હિસાબે, પછી બધાને જેમ ફાવે.
ના બરાબર છે. એક ક્વેશ્ચન હજુ માઇન્ડમાં ચાલે છે, પૂછું કે ના પૂછું એવું થાય છે કે હું માતાજી, એટલે તો આપણે ઓપન ડિસ્કશન કરીએ છીએ. પણ મને ડર લાગે છે કે તમે જે 7મા શ્લોકમાં કીધું ને કે ભગવાન બધી જગ્યાએ છે, તો કઈ રીતે? તો પોઝિટિવમાં આપણે એવું કીધું કે શક્તિ રૂપે આપણે એમને જોવાના, અને નથી તમે એમ પણ બોલ્યા હતા કે નથી તો કઈ રીતે? તો એનું આપણે ડિસ્કશન નથી કર્યું ને. છે તો પોઝિટિવમાં આપણે શક્તિ રૂપે, કોઈ એમ કે છે કે નથી, તો એ કઈ રીતે એમ? આમાં છે ને બે ચીજ છે. આપણે સૌ પ્રથમ તો છે ને કોઈ ચીજ વસ્તુને સંકળાયેલી તમે જોવો છો કે કોઈ મનુષ્ય અથવા જીવને સંકળાયેલા જોવો છો, એના રીતે આપણે સમજી શકીએ. તમે કોઈ ચીજ વસ્તુને લઈને પૂછવા માંગો છો કે છે અને નથી, અથવા તો કેવી રીતે? નહીં એમ નહીં. આપણે જે એક્ઝામ્પલ લીધું ને કે અંધારામાં માણસને ઉભા રાખીએ છે, તો પ્રકાશ એ ભગવાનની શક્તિ છે એક આપેલી, તો એમાં નથી તો કઈ રીતે? કે જાણે એમાં ભગવાનની પ્રેઝન્ટ જ નથી, અથવા તો એ ભગવાનની શક્તિ જ નથી, તો એવું કેવી રીતે એવું આવે? એમ તમે બોલ્યા હતા કે છે તો આ રીતે અને નથી તો કઈ રીતે એમ. એટલા માટે હું પૂછું છું એમ કે નથી તો આપણે કઈ રીતે ફીલ કરી શકીએ? સરસ માતાજી, બહુ સરસ રીતે આપણે વર્ણવ્યું. તો જે પ્રમાણે જે મેં એક્ઝામ્પલ લીધેલો હતો કે ભાઈ આપણે અંધારામાં